Okay. We have few announcements also, so we will do that. જલ્પા માતાજી, કેન યુ તમે શ્રદ્ધાવાન ફોર્મ વિશેની થોડી માહિતી બધાને આપી શકો? અને આપણે ફોર્મ બી સર્ક્યુલેટ કરવાનું છે ટૂંક સમયમાં ગ્રુપમાં, તો શું પ્રોસિજર હોય છે અને એનું શું બેનિફિટ્સ છે અને હાઉ યુ કેન ઇન્સ્પાયર, તો જસ્ટ એનું બ્રીફિંગ આપો ને. પ્રભુ પ્રયત્ન કરું. હરે કૃષ્ણ સર્વોને. તો આપણે ઇસ્કોન મંદિર મંગલારુ તરફથી આપણે શ્રદ્ધાવાનનું ફોર્મ ભરતા હોઈએ છીએ. તો આજ સુધીના જે બી ગીતાના પાઠનું આપણે અધ્યયન કર્યું અને એનો અમને પૂરી શ્રદ્ધા છે કે તમને લોકોને ખૂબ જ રસ પડ્યો છે અને તમને ઘણું બધું સમજાણું હશે. તો એ શ્રદ્ધાપૂર્વક આપણે જે હરે કૃષ્ણ નામનું મહામંત્રનું જપ કરીએ છીએ એની જ શ્રદ્ધાને આગળ વધારવા માટે અને પ્રભુની ઉપરની શ્રદ્ધાને આપણા અંદરના કોન્શિયસમાં ટકાવી રાખવા માટે થઈને આપણે શ્રદ્ધાવાનનું એક ફર્સ્ટ લેવલ ક્રોસ કરવાની આપણી એલિજિબિલિટી આવી ગઈ છે. તો એના માટે થઈને આપણે એક ફોર્મ ભરીએ છીએ. એક ફોર્મ અમે સર્ક્યુલેટ કરીશું ગ્રુપમાં. એમાં એક આપણે વાવ એટલે કે પ્રોમિસ આપવાની છે કે આપણે મિનિમમ એક રાઉન્ડ હરે કૃષ્ણ મહામંત્રનો જરૂર કરીશું ઓન ડેઇલી બેઝિસ. મિનિમમ 1 રાઉન્ડ. એક્સક્યુઝ મી, ટ્રેન પાસ થાય છે. હા, તો એક રાઉન્ડ આપણે જરૂર જપ કરીશું. અને આ શ્રદ્ધાવાનનું માટે ફોર્મ ભર્યા બાદ આની જે સેરેમની થાય છે એ પ્રભુજી કદાચ ડેટ હમણાં જણાવશે. તો એ ડેટના દિવસે બધાને વેલકમ કરવામાં આવશે અને બધાનું નામ ત્યાં બોલવામાં આવશે કે આણે આ વ્યક્તિએ શ્રદ્ધાવાનનું ફોર્મ ભર્યું છે અને એઓ આગળ પોતાની શ્રદ્ધા લઈ જવા માટે તત્પર છે અને ક્ષમતા ધરાવે છે અને ફૂલ ડેડિકેશન સાથે આગળ વધી એમ છે અને ડેઈલી એક માળાનો જપ જરૂર કરશે એ ભક્ત. પ્રભુજી કાંઈ એડ કરવાનું હોય તો. થેન્ક યુ માતાજી, થેન્ક યુ. ઓલમોસ્ટ ડન. આઈ મીન બહુ સરસ. હરે કૃષ્ણ. એટલે રાધા ગોવિંદના આપણે આશીર્વાદ લઈએ છીએ, જેના દ્વારા ઇસ્કોન મંગલુરુ દ્વારા જે આ આપણો ગીતા યજ્ઞ ચાલી રહ્યો છે એ રાધા ગોવિંદના આશીર્વાદ લઈને આપણે એ પ્રણ લેતા હોઈએ છીએ. અને આપણો જે છેલ્લો રવિવાર છે, એટલે છેલ્લો વીક હશે એનો જે રવિવાર આવે એ દિવસે આ સેરેમની થાય છે અને હજારો લોકો લે છે. દર વખતે થાઉઝન્ડ ઓફ પીપલ, કારણ કે મેં તમને કીધું હતું કે રોજના 55 થી વધારે ક્લાસ ચાલે છે. એટલા બધા ટીચર્સ છે બધી ભાષાઓમાં, લગભગ 11 કે 12 ભાષાઓમાં ચાલે છે. અને એ બધા માંથી જેને પણ આ રીતે પ્રેરણા હોય અને નિશ્ચય, ઉત્સાહ અને ધૈર્ય હોય એ લોકો આમાં આગળ વધી શકે છે. એટલે એની જે સેરેમની થાય છે એમાં રાધા ગોવિંદના આશીર્વાદ લેવામાં આવે છે અને ત્યાં આગળ દરેક વ્યક્તિનું નામ બોલાય તો એના નામે ત્યાં આગળ પ્રભુના ચરણ કમળમાં ફૂલ ચડાવવામાં આવે છે. એટલે તમને સ્પેશિયલ આશીર્વાદ મળે કે તમે આ કન્ટિન્યુ કરી શકો, એના માટે તમને શક્તિ મળે. કંઈક અડચણ આવે, કંઈક મુશ્કેલી આવે તો એમાંથી પાર થવા માટેનું તમને જોમ મળે. એટલા માટે એટલે આ ફોર્મ સર્ક્યુલેટ કરવામાં આવશે. ખુશી માતાજી છે નહીં, જલ્પા માતાજી, તો તમે જરા એમને ઇન્ફોર્મ કરી દેજો તો એ સર્ક્યુલેટ કરી દે ગ્રુપમાં ફોર્મ. તો શ્રદ્ધાવાન છે અને ખરેખર તો આ એક માળાના કમિટમેન્ટ પછી ફર્ધર જ્યારે તમે બધી ક્વિઝ આપી દો તો બીજું એક મોટું જેને કહેવાય કે બેનિફિટ છે કે તમે લેવલ 2માં એન્ટ્રી લઈ શકો છો. લેવલ 2 એટલે જેને કહેવાય કે ધેટ ઇઝ ધ નેક્સ્ટ સ્ટેપ. ભગવદ્ ગીતાને વધારે ડિટેલમાં સમજવા માટેનો પ્રોગ્રામ છે. 4 મહિનાનો પ્રોગ્રામ હોય છે. એ 4 મહિનામાં 4 બુક્સ કવર કરવામાં આવે છે. ભગવદ્ ગીતા, નેક્ટર ઓફ ડિવોશન જેને ભક્તિ રસામૃત સિંધુ કહે છે, પછી નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન જેને ઉપદેશામૃત કહે છે, જે બંને રૂપ ગોસ્વામીએ લખેલી છે. રૂપ ગોસ્વામીને પ્રભુપાદે કીધું છે કે એ આપણા ઇસ્કોનની જે મુવમેન્ટ છે એના પ્રણેતા છે. એટલે એ અને ઈસોપનિષદ, એ 4 બુકનું ડિટેલમાં અધ્યયન અઠવાડિયામાં 2 દિવસ કરવામાં આવે છે, શનિવાર અને રવિવાર. પણ એના ક્રાઇટેરિયા છે. એક માળા મિનિમમ કરે, પછી 85% પ્રેઝન્સ જોઈએ ક્લાસમાં, એ ક્લાસ રેકોર્ડ નથી થતા. અને દેર આર સમ મોર બટ ધેન વન્ડરફુલ. આઈ મીન ઇન ડિટેલ વી સ્ટડી. અને અત્યારે શું એક અધ્યાય જે આપણે લઈએ છીએ એમાં મોટું મેઇન પોઈન્ટ તમારું બેઝ તૈયાર કરવા માટે લઈએ છીએ. નેક્સ્ટ સ્ટેપમાં વી ગો 1 સ્ટેપ અહેડ અને બહુ જ અદ્ભુત છે. એટલા માટે આ શ્રદ્ધાવાનનું ફોર્મ તમે ભરો તો મોસ્ટ અને તમે ક્વિઝ અટેન્ડ કરતા હો તો યુ આર એલિજિબલ ફોર અગેન લેવલ 2. હરે કૃષ્ણ. સો આઈ થિંક વી શુડ સ્ટાર્ટ.
હું આભાર માની લઉં જેમને લોકોએ વિડીયો ઓન સાથે માળા કરી હતી. જયશ્રી માતાજી, હરે કૃષ્ણ, તમે પણ વિડીયો ઓન સાથે માળા કરી છે. લલિત કુમાર વેદ પ્રભુજી, થેન્ક યુ વેરી મચ. ઓલવેઝ તમે પહેલા જ દિવસથી આવો છો ટાઈમસર અને બધાની સાથે માળા કરો છો. તમને જોઈને અમને પણ પ્રેરણા મળે છે. થેન્ક યુ. તેજસ પ્રભુ, કેવુર રાવલ પ્રભુ, નીલા માતાજી, જલ્પા માતાજી, કેવુર વાઘેલા પ્રભુજી, નીતિ માતાજી, યોગેશ પ્રભુજી, મૌસમી પટેલ માતાજી, વન્ના મહેતા માતાજી, યજ્ઞેશ દોડિયા પ્રભુજી. તમે અગર માળા ના હોય તમારી પાસે તો તમારે બોલવાનું અને સાંભળવાનું, અને ગણતા હોય બીજા બધા ગણે છે એટલે તમારા ગણાઈ જાય સાથે. સો દેટ્સ ઓલ રાઈટ. ઓકે, સો જલ્પા માતાજી, વિચ સેશન? એકચ્યુઅલી પ્રભુજી હું જરા આમ સ્ક્રીનમાં મને અડધું કંઈક દેખાતું નથી, કંઈક પ્રોબ્લેમ છે. હું ફોનમાંથી બી કનેક્ટ કરી લઉં છું એટલે મને થોડી વિઝિબિલિટી આવે. ઓકે ઓકે, ગુડ. તો આ રીતે છે. એટલે શ્રદ્ધાવાનનું ફોર્મ સર્ક્યુલેટ કરવામાં આવશે, તમે બધા જરૂર ભરો. અને હા, જન્માષ્ટમી આવી રહી છે અને ઇસ્કોન મંગલુરુ તરફથી જન્માષ્ટમીનો 2 દિવસનો પ્રોગ્રામ હોય છે ઓનલાઈન, અને એમાં પણ હજારો લોકો જોઈન કરે છે. તમે પણ એની ઓનલાઈનની લિંક અને બધું અમારા જે એડમિન છે એ ગ્રુપમાં સર્ક્યુલેટ કરશે. તમે જરૂર એમાં જોઈન થાઓ. એમાં ભગવાનને અલગ અલગ જે અમૃત કહેવાય પૃથ્વીના, એનાથી અભિષેક કરવામાં આવે છે. અદ્ભુત, જેમાં શ્લોક પઠન ચાલુ હોય છે, કીર્તન ચાલુ હોય છે, વ્યાખ્યાન હોય છે, અને અભિષેકમ અને ઝૂલન એ બધું હોય છે. જેને પણ ઈચ્છા હોય કે પોતાના નામથી થાય તો એના માટે પણ જાહેરાતમાં લખ્યું છે એ પ્રમાણે તમે નોંધાવી શકો છો. કલશ સેવા કે જે બી છે, તો ભગવાનને જે કલશથી અભિષેક થાય એ કલશ અને મહાપ્રસાદ પણ તમારા ઘરે પહોંચતો કરવામાં આવે છે, કુરિયર અથવા રજિસ્ટર એડીથી. બટ ઇવન ઇફ તમે અધરવાઇઝ બી જોઈન કરવા માંગતા હો તો તમે જોઈ શકો છો, રાઈટ? સો દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. મારી તમને બધાને વિનંતી છે કે ઉત્સાહભેર, ઉમંગભેર આમાં ભાગ લો. અને જેને પણ ઈચ્છા હોય, નિશ્ચય હોય, શક્ય પોતાની પાસે ધન હોય તો એ પોતાનો કલશ કે પારણા ઝૂલન પણ નોંધાવી શકે છે. હરે કૃષ્ણ. તો વી વિલ સ્ટાર્ટ. વી આર ઓલમોસ્ટ 9. ઓકે, વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના કોર્સમાં તમને આવકારતા મને અદ્ભુત આનંદ થાય છે. તમે બધા જ ધન્યવાદને પાત્ર છો કે તમે નિશ્ચય સાથે સતત 7મા દિવસે પણ એમાં જોઈન થયા છો. એટલે દેટ શોઝ કે યુ આર ડિટરમાઇન્ડ. અને કોઈ પણ જીવનમાં કોઈ પણ વસ્તુ છે ડિટર્મિનેશન વગર મળતી નથી. આપણામાં એક નિશ્ચય હોવો જોઈએ કે મારે આ મેળવવું છે. એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ એવું છે કે જે આપણે નિશ્ચય કરીએ તો જ આપણને મળે, નહીં તો મળે નહીં. સો આજનો અધ્યાય નાનો છે. It is, I think, 30 slokas only. Yeah. So we will do it maybe fast and we will finish it fast so that we can have some discussions. અને જલ્પા માતાજી, if possible, we will have બોરા હું કદાચ ખોટું બોલું છું પણ આપણે ઓકે ઓકે. સો we will start today dot on time. શીલા પ્રભુપાદના ચરણ કમળોમાં પ્રણામ કરીએ અને મંગલતાનું આહ્વાન કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. પ્રભુજી હરે કૃષ્ણ. યસ માતાજી.
ખાલી એક રિક્વેસ્ટ હતી કે મારું જે બીજું નામ છે એમાં બી કો-હોસ્ટ બનાવી દેશો, કારણ કે મને એક્ટિવિટી બીજામાંથી કરવી પડશે. ઓહો, ઓકે ઓકે, આઈ વિલ. ઓકે, બોથ આઈડીઝ આર co-host now, તો તમે કંટ્રોલ કરી શકો છો. યસ, ખુશી માતાજી ઇઝ નોટ ધેર. ઓકે, લેટ અસ સ્ટાર્ટ. Day 7. Sorry. Day 7. Just a moment. Actually, હમણાં જ level 2 પૂરું થયું અને I had fetched everything of level 2, but level 1 I missed to fetch. So I got it. So yes, we are here. તમારામાંથી ઘણા બધા લેવલ 2 માં પણ છે. હા, I can see the names. So very good. Thank you. It's done. Okay. ઓકે, શરૂઆત કરીએ આપણે. છઠ્ઠા અધ્યાયમાં આપણે ધ્યાન યોગ વિશે જાણ્યું, બરાબર છે? તો there are some short these things recaps. તો અષ્ટાંગ યોગ વિશે જાણ્યું, રાઈટ? અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ જેને પણ કહેવાય. તો એ આપણા જેના જીવન માટે કલિયુગમાં એ અનુકૂળ નથી, એ આપણે જાણ્યું, બરાબર? અને ઘણા બધા ડિટેલમાં આપણે ગયા હતા. અને જાત જાતના યોગા, જે લોકો આજકાલ યોગાના નામે એક્સરસાઇઝ કે એ બધું સેલ કરતા હોય છે, એ બધું આપણે જોયું, રાઈટ? ગોટ યોગા અને ઓફિસ યોગા અને ડેસ્કટોપ યોગા અને વોટ નોટ. 7મો અધ્યાય, જ્ઞાન વિજ્ઞાન યોગ, સંપૂર્ણ જ્ઞાન. ઇટ ઇઝ સાયન્સ. પહેલો શ્લોક છે, શ્રી ભગવાન વાચ. અચ્છા, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હું તમને કહી દઉં કે ગીતાના 7માથી 12મા અધ્યાયને ભગવદ્ ગીતાનું જેને કહેવાય કે ઇસેન્સ કહેવામાં આવે છે. 7 થી 12 અધ્યાય છે એ ડાયરેક્ટ ભક્તિ યોગ શીખવાડે છે. 1 થી 6 અધ્યાય જે છે એ જ્ઞાન યોગ દ્વારા કેવી રીતે, કર્મયોગ દ્વારા કેવી રીતે ભક્તિ કરવી, 7 થી 12 પ્યોર ભક્તિ અને 13 થી 18 જ્ઞાન યોગ દ્વારા આપણે કેવી રીતે ભક્તિ કરવી એ રીતે શીખવાડવામાં આવ્યું છે. તો જેવી રીતે રાજાની સેના જતી હોય ને, તો તમે જોજો તો રાજાની સેનામાં અડધી સેના આગળ હોય, અડધી સેના પાછળ હોય અને રાજા વચ્ચે હોય. એટલે જે મેઇન માણસ હોય હંમેશા વચ્ચે હોય. આપણે બોક્સ હોય કોઈ ડાયમંડનું કે ઘરેણાનું, તો તમે જોશો ઉપર ને નીચે 2 કવર હોય અને વચ્ચે જે મેઇન ડાયમંડ કે ઘરેણું કે જે હોય એ હોય. એટલે ઘરમાં કોઈ પણ વસ્તુ હોય તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે હંમેશા એને પ્રોપર જગ્યા ઉપર રાખીએ છીએ, રાઈટ? બીકોઝ દેટ હેઝ ટુ બી સિક્રેટલી પુટ. કોન્ફિડેન્શિયલ વસ્તુ હોય તો એને સિક્રેટમાં રાખવામાં આવે. તો એવી રીતે 7 થી 12 અધ્યાય છે ગીતાનું સિક્રેટ છે અને એને વચ્ચે રાખવામાં આવ્યું છે. એટલે હવે જે 6 અધ્યાય છે એમાં આપણને ભગવાન પ્યોર ડિવોશનલ સર્વિસ. પ્રભુપાદે ક્યારેય ભક્તિ એકલો શબ્દ નથી વાપર્યો. પ્રભુપાદે હંમેશા ભક્તિમય સેવા શબ્દ વાપર્યો છે. આ તમે યાદ રાખજો, હું પૂછીશ પાછો ફરીથી. અને ઇટ ઇઝ ધ વર્ડ વી શુડ લર્ન બાય હાર્ટ. એટલે ગોખી નહીં નાખવાનો, હૃદયમાં ઉતારવાનો. ભક્તિમય સેવા કીધી છે. કેમ એવું કીધું છે? કે લોકોએ શું છે કે એનો મિસયુઝ કરી નાખ્યો છે. સહજિયા કહેવાય ને, સહજિયા લોકો જે હોય છે એ લોકો શું કરે છે કે સીધા જ પેલા રાધા અને ગોપીના ભાવમાં જવાનો પ્રયત્ન કરે ડાયરેક્ટલી. એટલે દેટ શોઝ કે આપણે મહેનત કરવી નથી અને સીધા જ જેને કહેવાય કે દેખાવમાં પડી જવું છે, દેખાડો કરવાનો કે મારામાં બહુ ભક્તિ છે. સો દેટ ઇઝ નોટ ધ કેસ. ભક્તિની શરૂઆત અને ભક્તિની મધ્ય અને ભક્તિનો અંત હંમેશા સેવા સાથે થાય છે. સેવા મીન્સ સર્વિસ. યુ હેવ ટુ સર્વ. આપણે ભગવાનને સવારના આરતી કરીએ કે ભોગ ધરાઈએ કે જપ કરીએ, બધું જ એક સેવા છે.
ઇટ ઇઝ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ સર્વિસ ટુ ધ લોર્ડ. ભગવાનની સેવા છે, બરાબર. તો દાખલા તરીકે મેં તમને કીધું કે 550 કરતા વધારે લોકો વોલેન્ટિયર કરે છે, અને ખાલી આ દેશમાંથી નહીં, સમગ્ર વિશ્વને માંથી એ લોકો અલગ અલગ, કારણ કે આ બધું ઓનલાઈન ક્લાસ છે, લાખો લોકો જોડાય, એટલે યુ નીડ લોટ ઓફ સર્વિસ. આપણે અહીંયા ગુજરાતીનું જે ગ્રુપ છે વોલેન્ટિયર્સનું, ઇટ ઇઝ ઓલમોસ્ટ નાઉ ટચિંગ 30, આઈ થિંક 30 જણા છે, અને બધા વિશ્વના ખૂણે ખૂણે છે. સિંગાપોરથી છે, આઈ થિંક અતુલ પ્રભુ છે, પછી નેધરલેન્ડ થી બી છે, એમનું નામ આઈ ડોન્ટ રિકલેક્ટ, આરતી માતાજી છે યુએઈ થી, પછી હેત પ્રભુ આપણે આવ્યા હતા પરમ દિવસે, એ દુબઈથી છે, અને આપણા ગુજરાતના, મુંબઈના અને દેશના બીજા ભાગોના ગુજરાતીઓ કે જે અલગ અલગ જેને કહેવાય કે લાઈક ઉત્તર પ્રદેશમાં અને કોઈ પણ સ્ટેટમાં રહેતા હોય એવા પણ ગુજરાતીઓ કેટલા બધા જે છે વોલેન્ટિયર સર્વિસ આપે છે. ત્યારે આ શક્ય બને છે, કારણ કે બહુ મહેનત છે આની પાછળ. એક તો ટ્રાન્સલેશન કરવાનું હોય, પછી બધા ક્વિઝ જે આવે, ક્વિઝનું ટ્રાન્સલેશન, ક્વિઝના જવાબોનું એનાલિસિસ કરવાનું હોય, તમારી એટેન્ડન્સનું એનાલિસિસ કરવાનું હોય, પછી એની પાછળ લેવલ 2 ચાલુ થાય છે, તો લેવલ 2માં તો ઓર બી એની જે કહેવાય ને કે આખું અપગ્રેડેશન કરી દીધું છે. એટલે ઇન્ફોર્મેશનનું અપગ્રેડેશન પ્લસ તમારા ઇન્વોલ્વમેન્ટનું અપગ્રેડેશન. આમાં લેવલ 1માં જનરલી કોઈ જેને કહેવાય કે તમે આવીને ક્લાસ ભરો, દેટ્સ ઓલ, નથિંગ બિયોન્ડ દેટ ઇઝ એક્સપેક્ટેડ. મે બી ક્વિઝ કરો, દેટ 2 થિંગ્સ. લેવલ 2માં થોડુંક જેને કહેવાય કે 1-to-1 રિલેશન એસ્ટાબ્લિશ કરવાનો પ્રયત્ન કરવામાં આવે, અને જેને કહેવાય કે ભક્તિમય સેવામાં આગળ વધવા માટેના જે અસરદાર ટૂલ છે, ઇફેક્ટિવ ટૂલ્સ આપવામાં આવે. તો આ બધું કરવામાં બહુ મહેનત અને સ્વયંસેવકની જરૂર પડે. અને આ બધા કેમ આવે છે? આ શ્લોકના, આ ભગવાનના કહેવાના કારણે કે ઇટ ઇઝ ભક્તિમય સેવા. ભક્તિમય સેવા એટલે કંઈક નું કંઈક કામ કરવાનું, બેસી નહીં રહેવાનું. ભગવાને અર્જુનને પણ લડવાની કીધું, અને કીધું કે છોડીને નહીં જવાનું, એટલે નાસી ના જતું. એટલે કંઈક નું કંઈક કામ ભગવાન માટે કરતા રહેવાનું. દેટ્સ હાઉ વી કેન અપગ્રેડ અવર સેલ્ફ. તો આ 7 અધ્યાય, 6 અધ્યાયમાં, 7માંથી લઈને જે 6 અધ્યાય છે એમાં ભક્તિમય સેવા વિશે આપણને મહત્તમ જાણકારી મળશે. તો હું તમારું ખાસ ધ્યાન ખેંચવા માંગુ છું આના ઉપર કે આ 6 અધ્યાય અદ્ભુત છે. અને જનરલી અમારો ટ્રેન્ડ એવો છે કે જે લોકો 6 અધ્યાય પૂરા કરીને 7મા સુધી આવે છે ને, એ લગભગ 18મા સુધી ટકી શકે છે. એમને સ્પેશિયલ બ્લેસિંગ્સ હોય છે, ભગવાનના સ્પેશિયલ આશીર્વાદ હોય છે એમના ઉપર, કે એમને બીજી કઈ બી અડચણ આવે ને તો બી એ પોતાનો ટાઈમ કાઢી લે. એટલે તમે 1/3 પાર્ટ પૂરો કર્યો એટલે યુ આર એડિશનલી ચાર્જડ, યુ આર બ્લેસડ પીપલ. તો ક્રીમ ઓફ ધ ક્રીમ પીપલ સ્ટે સ્ટીલ 18. સો તમે એમાંના છો. અને હવે આ 6 અધ્યાયને ખૂબ ધ્યાનથી, જેને પણ નોટ લેવી હોય નોટ લઈ શકે છે, કારણ કે ક્લાસ નોટ ઉપરાંત બી જે કંઈ પણ ક્લાસમાં ચર્ચા થતી હોય એ બધું જે અલગ પ્રેઝન્ટેશનમાં ન હોય તો એ પણ તમે નોંધી શકો છો. તો આપણે શરૂઆત કરીએ. ભગવાન કહે છે પહેલા શ્લોકમાં, મય્યાસક્ત મના પાર્થ યોગમ યુજ્જન્મદાશ્રય અસંશયમ સમગ્રમાં યથા જ્ઞાસ્યસી તત્સૃણુ. મય્યાસક્ત એટલે આસક્તિ છોડવાની નથી. આપણે અત્યાર સુધી સાંભળતા આવ્યા કે આસક્તિ હોય તો ફસાઈએ, બરાબર. હવે એનું સોલ્યુશન મળ્યું છે કે આસક્તિ તો કેમ છોડવી ભાઈ? આસક્તિ તો હોય જ ને. માં કામ કરતી હોય ને, છોકરું નાનું ભાખોડિયા ભરતું છોકરું હોય ઘરમાં, તો ભલે છોકરું ઊંઘતું હોય પણ માનું ધ્યાન એમાં હોય કે હમણાં ઉઠીને ભાખોડિયા ભરતું ક્યાંક કોઈ ગરમ વસ્તુને ના આડી રહે, ક્યાંક ચાલતા ચાલતા પડી ના જાય, રાઈટ. એટલે આસક્તિ જેને કહેવાય એ ધીમે ધીમે આપણા દરેક વસ્તુમાં કે વ્યક્તિમાં બંધાતી જાય. તો હાઉ ટુ કમ આઉટ ઓફ ઇટ? કારણ કે આપણે આમાંથી જે કહેવાય કે એક અપગ્રેડ કરવાની છે આપણી જાતને, આપણા મન, બુદ્ધિને, આત્માને. તો એ જ કેવી રીતે થાય? તો ભગવાન કહે છે મય્યાસક્ત. આપણે ભગવાનમાં આસક્ત થઈએ તો પેલી વસ્તુ ભલે રહી તમારી સાથે, આપણે બીજી વસ્તુમાં આસક્ત હોઈશું, પણ આપણી આસક્તિ જેમ જેમ ભગવાન પાસે વધારતા જઈશું એમ આપણે જેને કહેવાય ને કે જેને મેથ્સ કે એવું કંઈ થોડુંક ધ્યાનથી ભણ્યું હોય તો ખબર હશે, પેલી એક્સ એક્સિસ ને વાય એક્સિસ હોય, એમાં વચ્ચે 0 હોય, બરાબર. તમે નેગેટિવ સાઈડ હો તો નેગેટિવથી તમે જેમ જેમ પોઝિટિવ સાઈડ આવતા જાઓ, એમ 0 સાઈડ આવો કે 0ની બિયોન્ડ જાઓ, તો એમ આપણું જે નેગેટિવ જે વેલ્યુ હોય એ ઓછી થતી જાય. એવી રીતે આપણી જે નેગેટિવ આસક્તિ હોય છે એ ઓટોમેટિકલી ઓછી થતી જાય છે. એટલે તમારે કશું છોડવાની જરૂર નથી. છોડના નહીં, જોડના હે. મેઇન આ સૂત્ર છે આપણું લેવલ 1માં તો ખાસ, કે કોઈ પણ વસ્તુ તમે જે કરતા હો, તમને એમ લાગે કે આ મુશ્કેલ છે છોડવાની, ડોન્ટ વરી. સ્ટાર્ટ ફર્સ્ટ ચેન્ટિંગ હરે કૃષ્ણ. જેમ જેમ હરે કૃષ્ણ જપતા જઈએ ભગવાનમાં આસક્તિ વધતી જાય. સો મય્યાસક્ત, ભગવાને પહેલો શબ્દ કીધો. મય્યાસક્ત મના પાર્થ.
બરાબર. યોગમ યુજ્જન્મ દાશ્રય, એટલે યોગ કરવાનો પણ કોની સાથે? ભગવાન સાથે જોડાવો એને યોગ કહેવાય. અને મારો આશ્રય લેવાનો, આશ્રય ભગવાનનો લેવાનો છે, બીજા કોઈનો આશ્રય લેવાનો નથી. કોઈ વ્યક્તિ એવું વિચારે કે મારી પાસે કરોડો રૂપિયા છે ચાલશે, પણ કાલે ઉઠીને કોઈક સિરિયસ ડિસીઝ થઈ ગયો તો એ રૂપિયા શું કરવાના? રાઈટ. હમણાં જ મેં એક અમારા જે ભક્ત સમુદાયમાં એક વ્યક્તિ છે એમની વાત સાંભળી. ખૂબ એ યુએસમાં છે અને આખી ચેન છે એમની પાસે રેસ્ટોરન્ટ્સની, પણ એમનો સન અહીંયા આગળ આવેલો અને સડનલી એને ડિટેક્ટ થયું કે he has a cancer અને he went back. They tried a lot but they could not save, so much money based of the medical facilities he got, but he could not survive. તો આશ્રય આપણે ખાલી એમ વિચારીએ કે હું બહુ જ કામ કરું અને બહુ પૈસા ભેગા કરી લઉં એટલે હું સિક્યોર થઈ જાઉં. નો, ઇટ ઇઝ નોટ ધ કેસ. એક જ આશ્રય લઈશું આપણે ભગવાનનો, તો જ આપણે જેને કહેવાય કે નિશ્ચિંત થઈ શકીએ કે કંઈ પણ થાય તો ભગવાન મારી સાથે છે. અધરવાઇઝ પૈસા, સંપત્તિ, પાવર કંઈ પણ હોય તો આપણને બચાવી શકે નહીં. અસંશયમ સમગ્રમાં, એટલે તારા બધા જ જે સંશય છે એ તું છોડી દે. અને યથા જ્યાસ્યસી તત્સૃણુ. હવે આ શબ્દ બહુ મહત્વનો છે. ભગવાન કેટલી બધી વાર કહે છે, આ ફોટામાં દેખાય છે, જુઓ. તત્સૃણુ, જેવી રીતે આપણને ઘરમાં કોઈ, દાખલા તરીકે તમારી ઘરમાં મધર હોય કે કોઈ મોટી વ્યક્તિ હોય તો હંમેશા કહે કે સાંભળ, પહેલા મારી વાત તો સાંભળ. એમ કે કેમ? તો કે સાંભળવાનું મહત્વ છે. અહીંયા આગળ આપણે પહેલા પણ કીધું, કૃષ્ણ કાન દ્વારા મનમાં પ્રવેશે છે, આપણા શરીરમાં અને હૃદયમાં જે કહેવાય કે સ્થાન ગ્રહણ કરે છે. તો કાન બહુ જ મહત્વના છે. આપણે કાન કોને આપીએ છીએ? દિવસમાં 2 કલાક ન્યૂઝ ચેનલને ટાઈમ આપીએ કે ફિલ્મી ગીતોને સાંભળવા માટે ટાઈમ આપીએ કે પછી વોટ એવર XYZ, સો મેની એક્ટિવિટીઝ ને, ન્યૂઝપેપર વાંચવા માટે, ગપાટા મારવા માટે, આ બધા માટે ટાઈમ કાઢીએ ને આપણે ભગવાન માટે ટાઈમ ના કાઢીએ તો દેન દેટ ઓલ ઇઝ સમથિંગ વિચ વિલ લીડ ટુ નેગેટિવ સાઇડ. એટલે ભગવાનને સાંભળીએ, ભગવાનની ગીતાને તમે સાંભળવા આવ્યા છો, તમે બધા જેને કહેવાય કે એ રીતે બ્લેસેડ છો કે તમને એવી ઈચ્છા થઈ કે હું મારો સમય, હું મારા કાન છે એ ભગવદ્ ગીતા માટે વાપરું. તો એ ભગવાન પોતે કહે છે તત્સૃણુ, હિયર ફ્રોમ મી. જ્ઞાનતેહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામ્ય શેષત યજ્ જ્ઞાત્વા નેહ ભૂયોન્ય યજ્ઞાત્વમ અવશિષ્યતે. એટલે પૂર્ણ રૂપે ઇન્દ્રિયગમ્ય તથા દિવ્ય, એમ બંને જ્ઞાન હું તને કહીશ. એટલે એક આપણી સેન્સીસ હોય એનાથી જાણી શકાય એવું નોલેજ, બરાબર. અને બીજું કે જે બિયોન્ડ સેન્સીસ, એટલે આપણી જે ઇન્દ્રિયોથી પરે જે જ્ઞાન છે, બંને જ્ઞાન ભગવાન કે હું તને કહીશ. મનુષ્યાણામ સહસ્ત્રેષુ યે કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વત. તમે જુઓ છો આ ફોટામાં કે પેલી મેરેથોન રેસ ચાલુ થાય તો શરૂઆતમાં તમે જુઓ હજારો લોકો હોય, સમટાઈમ્સ લાખો લોકો પણ હોય, બોમ્બે મેરેથોન ને ઓલ મેટ્રો સિટીઝ. પણ પછી તમે જુઓ છેલ્લે જતા બહુ જ ઓછા બાકી રહે. તમે જોયું છે અહીંયા આગળ અડધા લોકો વચ્ચેથી થાકી જાય. નીચેના ફોટામાં તમે જોયું હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે. એટલે આપણે વાત થઈ હતી કે ગુજરાતના આપણા 6.5 કરોડ લોકો અને એટલા જ કદાચ ગુજરાતની બહાર પણ હોય ગુજરાતીઓ, તેમાંથી કેટલા લોકોને ઈચ્છા થઈ કે ગીતા વિશે જાણું? તો કદાચ 400-500 લોકો. અને એમાંથી પણ કન્ટિન્યુ 18 દિવસ જે સાંભળે અથવા તો ક્વિઝ બધી એટેન્ડ કરે, એક માળા કરવાનું ચાલુ કરે, બહુ જેને કહેવાય કે રેરેસ્ટ ઓફ ધ રેર. ભગવાન પોતે જ કહે છે કે હજારોમાંથી કોઈ એકને એવું થાય કે હું જાણું કે હું શરીર નથી ને આત્મા છું, અને એમાંથી એવો એક જાણી જાય કે હું શરીર નથી ને આત્મા છું, તેમાંથી પછી પરમાત્માને, પરમ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણને જાણવા વાળા એકાદ જણ જ મને જાણી શકે. કારણ કે ઇટ નીડ્સ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય. એના માટે એ 3 વસ્તુ જોઈએ. તો ડિફિકલ્ટ નથી. આચાર્યએ પ્રોસેસ આપેલી છે આપણને. અહીંયા આગળ આપણને લાગે કે આટલા બધા લોકોમાંથી 10 લાખ લોકોમાંથી એક જણ જાણે તો હું કેવી રીતે ત્યાં પહોંચી શકું? તો આપણા માટે એટલી સારી વાત છે કે આપણે શ્રીલા પ્રભુપાદના જીવનકાળ પછી તુરંત આવ્યા છીએ. તો એમને પ્રોસેસ કહી દીધી છે કે યુ ડુ 1 2 3 4 5, આટલું કરો તમે તો તમે ડેફિનેટલી ભગવાનને જાણી શકો. તો આપણે એ જ કરવાનું છે. એટલા માટે જ આપણે દરેક અધ્યાયમાં હું તમને કહું છું કે 18 દિવસમાં 18 વખત કદાચ મિનિમમ કહીશ કે તમે એક માળા હરે કૃષ્ણ મહામંત્રની જરૂર કરો. બીકોઝ ધીસ ઇઝ ધ પ્રોસેસ. ભગવાન ખુદ આવીને કહી ગયા છે, ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવીને આપણને કહી ગયા, આચાર્ય રૂપે શ્રીલા પ્રભુપાદને સ્પેશિયલ મોકલ્યા આપણા માટે. તો વી હેવ ટુ ડુ ધેટ. આધ્યાત્મિક વિજ્ઞાનમાં જિજ્ઞાસુ જે છે એ સાચા ગુરુ પાસે જાય અને નિયતનાત્મક સિદ્ધાંતોને પાલન કરે તો એને પામી શકે. આના માટેનો એક શ્લોક આપણે આગળના અધ્યાયમાં આવી ગયો. હું કોઈને પૂછું છું, હું જેને પૂછું ને જવાબ આપે તો કેઓસ નહીં થાય. દેટ મે બી ફાસ્ટર. ઓકે. આદિત્ય શાહ. ઓકે.
આદિત્ય શાહ પ્રભુ, ગુરુ પાસે જવાનું, એમને પ્રણામ કરવાના, એમને પ્રશ્ન પૂછવાનો અને એમની સેવા કરવાની. કયો શ્લોક હતો? હરે કૃષ્ણ. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. Okay, next we will ask somebody else. Who can else? કેયુર પ્રભુજીને હું અનમ્યુટ કરું છું, એક સેકન્ડ. Okay. હા કેયુર પ્રભુજી, તમે અનમ્યુટ કરી શકો છો. અધ્યાય 4 શ્લોક નંબર 34. કયો છે શ્લોક? વાંચો અથવા બોલો, યાદ હોય તો. યાદ તો નથી આખો, પણ શબ્દો યાદ છે એના? ના, ઓકે, પ્રોપર તો કેયુર નથી. વાઘેલા પ્રભુજીને અનમ્યુટ કરું છું. યસ પ્લીઝ. થેન્ક યુ કેયુર પ્રભુ. યસ, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેકશંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનઃ સત્વદર્શિનઃ. હરિ બોલ. સરસ, બહુ સરસ. સો that is what the શ્લોકા is, કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, એટલે પ્રણામ કરવાના અને પ્રશ્ન પૂછવાનો, આ જિજ્ઞાસુ તરીકે સાચો પ્રશ્ન, અને એમની સેવા કરવાની. અને એ આપણાને દાખલા તરીકે પ્રભુપાદે અહીંયા 4 સિદ્ધાંત આપ્યા. એ 4 સિદ્ધાંતોનું પાલન કરીએ આપણે. નો મીટ ઇટિંગ, નો ગેમ્બલિંગ, નો ઇન્ટેક્સિકેશન, નો ઇલિસિટ સેક્સ. આટલું ચાલુ આપણું કરીએ અને એમને કીધું એ પ્રમાણે ભગવાનના જપ કરીએ તો વી મે લીડ ટુ ગોડ. ભૂમિરાપો અને લોવાયુ ખંબદો મનો બુદ્ધિ રેવ છે અહંકાર યમે ભિન્ના પ્રકૃતિ રષ્ટતા. હવે ભગવાન જ્ઞાન આપવાનું ચાલુ કરે છે, રાઈટ? તો આપણે સમજવાનું, ભગવાને હવે આ પહેલા પ્રકારની શક્તિ કીધી. કઈ? કે 8 વસ્તુઓની બનેલી આ મારી શક્તિ છે. કઈ 8 વસ્તુઓ? તો 5 જે ભૂત, જે આપણે કહેવાય પંચમહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, અને બીજા 3 એડ કર્યા, મન, બુદ્ધિ ને અહંકાર. તો આ 3 વસ્તુ ભગવાને એડ કરી અને ટોટલ 8 વસ્તુઓની એમને કીધું ભૌતિક શક્તિ છે. પૃથ્વી એવું છે કે જે આપણે એને જોઈ શકીએ છીએ, સૂંઘી શકીએ છીએ, ટેસ્ટ કરી શકીએ છીએ, આપણી 5 ઇન્દ્રિયોથી અનુભવ કરી શકીએ. જળ છે તો એમાંથી એક વસ્તુ જતી રહે, મે બી વી લૂઝ ધ taste, no, not taste, we lose the eyesight, smell, touch, and I think we lose the sound. અને અગ્નિ છે તો એમાં ટેસ્ટ, અગ્નિને ટેસ્ટ ના કરી શકાય. તો વાયુને માત્ર જોઈ શકાય. આકાશ છે એને જોઈ પણ ના શકાય, બરાબર? તો એ રીતે આ બધામાં એક ઇન્દ્રિય ઓછી થાય છે. અને પછી મન આપ્યું. મન તો જે લાઈક ડિસલાઈક કરે, મને આ ગમે છે, આ નથી ગમતું, તો એ બધું જે કરે એ મન કહેવાય. બુદ્ધિ, તો બુદ્ધિ જે છે એ નક્કી કરે કે ભાઈ આ કરવું છે ને આ નથી કરવું. ધેટ વોઝ ડિસાઇડ્સ બુદ્ધિ. અને છેલ્લો અહંકાર, હું કંઈક છું, બરાબર? હું ફલાણો છું, હું આ દેશનો સિટીઝન છું, અથવા તો હું આ પોઝિશનમાં છું, મારો આટલો પાવર છે. તો એ બધું અહંકારમાં આવે. એ મિથ્યા અહંકારમાં આવે. એક સાચો અહંકાર પણ છે, એ ભક્ત તરીકેનો, એ રાખવાનો. પ્રભુપાદ એવું કહે છે. અહીંયા આગળ આ શ્લોકનો એ પાર્ટ નથી, પણ there are 2 types of ego. એક ફોલ્સ ઈગો અને એક ટ્રુ ઈગો. એટલે અહીંયા આગળ ફોલ્સ ઈગોની વાત થઈ છે, પણ ટ્રુ ઈગો પણ છે કે વી શુડ નેવર સે કે હું કંઈ નથી, હું કંઈક છું, હું ભગવાનનો ભક્ત બનું છું અથવા બનવાનો પ્રયત્ન કરી રહ્યો છું. that is also one ego, and that is good ego. અપરેયમિતસ્ત્વન્યામ પ્રકૃતિમ વિદ્ધિ મે પરામ જીવભૂતામ મહાબાહો યયેદ ધાર્યતે જગત. હવે જુઓ, હે અર્જુન, ભગવાન કહે છે આ જે 8 વસ્તુની બનેલી હતી એ મારી નિકૃષ્ટ શક્તિ હતી, પણ એનાથી ચડિયાતી એક મારી પરાશક્તિ છે. પરાશક્તિ એટલે જીવ, જે આત્મા છે એ. અને એ હંમેશા ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે, અને ભૌતિક પ્રકૃતિના જેટલા રિસોર્સિસ હોય, સંસાધનો હોય, એનો ઉપયોગ કરે જાય. સો ધેટ ઇઝ વોટ ઇઝ ધ અનધર ટાઈપ ઓફ એનર્જી. ભગવાનની એક બીજા પ્રકારની શક્તિ છે જેને કહેવાય છે પરાશક્તિ. એટલે એ જે છે એને કહે છે જીવ. તમે જુઓ અહીંયા બધા ફોટામાં અનેક પ્રકારના જીવો છે. મનુષ્ય છે, વાનર છે, શ્વાન છે, સિંહ છે, રાઈટ? એ બધામાં જીવ છે. એ જીવ શું છે? એ ભગવાનની પરાશક્તિ કહેવાય છે. અને એ લોકો શું કરે છે? પ્રકૃતિમાં જે સંસાધનો એટલે દાખલા તરીકે પાણી છે તો પાણીને પીવા માટે ઉપયોગ કરે, બીજી કોઈ રીતે એને વસ્ત્ર ધોવા, વાસણ ધોવા ઉપયોગ કરે, બરાબર? એ રીતે બધા જ સંસાધનોનો ઉપયોગ કરવાનું એને બુદ્ધિ આપેલી છે ભગવાને. એટલે એને અલગ પ્રકારની શક્તિ કીધી. એ તદ્યોનિની ભૂતાની સર્વાણી પ્યુત ધારય અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ્તતા. જો ભગવાન હવે કહે છે અહમ કૃષ્ણસ્ય જગત, સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે.
અને આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ અને વિનાશરૂપ તું મને જ જાણ. કહી દીધું ભગવાને, ફાઇનલ વર્ડિક્ટ આપી દીધું. આપણે કોઈને પૂછીએ તારા બાપા કોણ છે, તારા પિતા કોણ છે, ફાધર કોણ છે, તો એની પાસે નામ હોય. કોઈને પણ પૂછીએ તો એના પિતા હોય ને હોય જ, બરાબર. પણ જે એવું કોઈ છે કે જેના કોઈ પિતા નથી, કે જે બધાના પિતા છે, પિતામહ છે, જે પણ કહે, તો એ ભગવાન છે. ભગવાન પોતે કહે છે અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ્તતા. એટલે સૃષ્ટિનો અને બધી જ જીવોનો અને બધા જ પંચમહાભૂતોની ઉત્પત્તિ અને વિનાશ હું જ છું. આવું ચોખ્ખું કહે, અને છતાંય આપણે એમ માનીએ કે દુનિયામાં કોઈ કંટ્રોલર નથી, કોઈ પ્રોપરિએટર નથી, કોઈ એન્જોયર નથી, અને બધું આપણે જેમ ધારીએ એમ થાય, તો એ તદ્દન ખોટું છે. ખાલી કેમિકલના સંયોજનોથી એવું કે છે કે એક કોષી સજીવ બન્યો અને પછી એક કોષીમાંથી બહુ કોષી સજીવ બન્યા અને પછી ધીમે ધીમે ઉત્ક્રાંતિ થઈને એમાંથી માણસ બન્યો. તો આ બધા તો કોઈના ખાલી મનના, જેને કહેવાય ને વિતંડા વાત છે. ઇટ ઇઝ ઓનલી સ્પેક્યુલેશન, મેન્ટલ સ્પેક્યુલેશન. ડાર્વિનની થિયરી કે કંઈ પણ કહો તો કે આ બન્યા, તે બન્યા, ફલાણા બન્યા, વાનરો બન્યા, વાનરમાંથી માણસો બન્યા. સો ધીસ ઇઝ ઓલ ઇઝ રબિશ થિંગ. અહીંયા ભગવાન ક્લિયરલી કહે છે કે બધું જ મારામાંથી ઉત્પન્ન થયું છે, એક સાથે થયું છે. એવું નથી કે એક કરીને થયું છે. તમે જુઓ અહીંયા મહાવિષ્ણુના ઉચ્છ્વાસમાંથી બધા વિશ્વો, બ્રહ્માંડો પ્રગટ થાય છે. દરેક બ્રહ્માંડમાં પાછા એ જાય છે અંદર. ધીસ ઇઝ હાઉ ધ જનરેશન હેપન્સ. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. અહમ એવું કોઈ તત્વ નથી કે જેવી રીતે મોતી ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. મત્ત પરતરમ નાન્યત કિશ્ચિદ દસ્તિ ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણાય. કેવો સરસ શ્લોક છે. મત્ત પરમ તરમ નાન્યત, કહી દીધું છે મારાથી શ્રેષ્ઠ કંઈ છે જ નહીં. તમે ભગવદ્ ગીતાને જો માનતા હો, અને ન માનવાનો કોઈ સવાલ જ નથી, કે ઇવન કોર્ટમાં બી લોકો કસમ ખાવા માટે ભગવદ્ ગીતાનો ઉપયોગ કરવામાં આવે છે, રાઈટ. અને સૃષ્ટિનું જૂનામાં જૂનું પુસ્તક આ છે. બાકી બધા જે બી જેને કહેવાય કે પુસ્તકો છે એ બધા એનાથી પછી આવેલા છે, રાઈટ. અને બધા જ શાસ્ત્રોનો નિચોડ આ છે. ને એમાં ભગવાન પોતે કહે છે મત્ત પરમ તરમ નાન્યત, મારાથી શ્રેષ્ઠ કંઈ છે જ નહીં. તો હાઉ કેન વી કન્સિડર કે એવરીબડી ઇઝ ઇક્વલ? મારા માટે તો શિવજી બી બરાબર છે, ને ગણેશજી બી બરાબર છે, માતાજી બી પણ બરાબર છે, ને કૃષ્ણ ભગવાન બી બરાબર છે, ને બધા બરાબર છે. ભગવાન અહીંયા આગળ પોતે કહે છે બધા બરાબર નથી, મારાથી શ્રેષ્ઠ કશું છે જ નહીં, કે આઈ એમ ધ બેસ્ટ, અને બધા મોતી જેવી રીતે માળામાં. એટલે આ બધાનું પણ મહત્વ છે. એ પણ ભગવાનના ભક્તો છે, એમને પણ માન આપવાનું છે. પણ ભગવાન કહે છે કે આ બધા મોતી જેવા છે, અને એ મોતીઓ જેનાથી ગૂંથાયેલા હોય એ જે દોરો છે અથવા તો જે આધાર છે એ હું છું. સર્વ કંઈ મારા આધારે રહેલું છે. રસો અહમ અપસુ કૌંતે. હવે ભગવાન પોતાને કહે છે કે તમે એમને કેવી રીતે જાણી શકો? તમારે ભગવાનને જાણવા હોય તો ઇટ ઇઝ નોટ સો ઇઝી. એવું લાગે આપણને કે ભાઈ આપણને દેખાતા નથી એવું કેવું માનીએ કે ભગવાન છે? જે દેખાતા હોય માનીએ, કારણ કે આપણી જે ઇનિશિયલ જે શરૂઆત હોય આધ્યાત્મિક જગતમાં, ત્યારે આપણે મોસ્ટ ઓફ આપણી ઇન્દ્રિયો ઉપર ડિપેન્ડ કરતા હોઈએ, બરાબર. આપણી જે 5 ઇન્દ્રિયો છે, કંઈક મને દેખાય છે, કંઈક મને ટેસ્ટ થાય છે, કંઈક મને સ્પર્શ કરી શકું છું, કંઈક હું સાંભળી શકું છું, કંઈક હું ચાખી શકું છું કે બોલી શકું છું, તો હું માનું કે આ વસ્તુ છે. આમાંથી કશું ના થાય તો હું ના માનું, રાઈટ. દેટ ઇઝ વોટ જનરલ ટેન્ડન્સી. તો ભગવાન કહે છે કે એવી શરૂઆત કરવા વાળા માટે હું હવે રસ્તો બતાવું છું, કે મને શેમાં જોઈ શકે છે. રસો અહમ અપસુ કૌંતેય, પાણીનો સ્વાદ હું છું. એટલે ઘણા લોકો તો આ પ્રેક્ટિકલ કરીને ભગવાનના અનન્ય ભક્ત બની ગયા. જેટલી વાર પાણી પીવો એટલી વાર એવું વિચારવાનું કે પાણીનો જે સ્વાદ છે એ ભગવાન પોતે છે. એ આપણે એટલું કરી શકીએ ને તો ઇટ ઇઝ અ બિગ પ્રોસેસ. ઇટ ઇઝ અ વેરી વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. આચાર્યએ કહેલી પ્રોસેસ છે. ખુદ શ્રીલા પ્રભુપાદ એમના લેક્ચરમાં કહે છે કે જ્યારે પાણી પીવો તો યાદ કરો ભગવાને કીધું છે રસો અહમ અપસુ કૌંતેય, એટલે પાણીનો સ્વાદ હું છું. હવે પાણી તો બધાને પીવું પડે, કોઈ વ્યક્તિ એવો હોય કે જે પાણી ના પીવે? સો that is how he says, they say કે ભાઈ રસો અહમ અપસુ કૌંતેય. નેક્સ્ટ, પ્રભા અસ્મિ શશિ સૂર્ય. સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ હું છું. હવે લોકો એવું કે સૂર્યના અંદર બહુ બધા હાઇડ્રોજન એ બધાના એવા વાયુઓ છે કે જેના કન્ટિન્યુઅસ વિસ્ફોટ થતા રહે છે એટલે પ્રકાશ આવે છે. This is all, nobody has gone there, nobody has understood that. કોઈ ગયું નથી, અને બધાને જે પેલા જેટલું સ્પેક્યુલેશન ચાલી શકે એટલું કરે છે. ભગવાન પોતે કહે છે કે એ પ્રકાશ મારાથી આવે છે. આગળ તમે સમજશો, ડિટેલમાં આપણે જોઈશું કે ભગવાન પોતે જ એનો સ્તોત્ર છે, અને ભગવાનના કારણે સૂર્ય પ્રકાશિત છે. ને એક જ સૂર્ય નથી, એવા કરોડો અબજો સૂર્ય છે. ભગવાનનાથી એમને પ્રકાશ મળે છે, અને ધેન એનાથી આપણને
આપણા સુધી પહોંચે છે. એટલે પ્રકાશ હું છું. સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ જોઈએ તો પણ આપણે વિચારી શકીએ ભગવાન છે. પ્રણવ સર્વ વેદેશુ એટલે વેદોમાં ભગવાન કે હું પોતે જ છું. પ્રણવ એટલે ઓમ. હવે તમે વિચારો, ઘણા લોકો એવું કહે છે કે ભાઈ વેદોમાં ક્યાં લખ્યું છે ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, એવું ક્યાં લખ્યું છે? તો ભગવાન અહીંયા ગીતામાં પોતે જ કહે છે કે પ્રણવ સર્વ વેદેશુ એટલે દરેક શ્લોક છે વેદોનો ઓમથી જ ચાલુ હોય. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમથી ચાલુ થાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે કેવું વાઘેલા પ્રભુએ આજે ગીતાનું શરૂઆત કરી, 3 વખત બોલે. તમે ઇસ્કોનમાં બી ગમે ત્યાં જાઓ, ભાગવતનું પારાયણ થતું હોય, પહેલા ઓમ નમો ભગવતે વાસુદેવાય 3 વાર બોલે અને પછી ચાલુ કરે. એટલે બધા જ મંત્રોમાં ઓમ તો આવે જ. અને ભગવાન કે ઓમ હું પોતે છું કે સર્વ વેદેશુ પ્રણવ. શબ્દ કે પૌરુષમ નૃષુ એટલે આકાશમાં શબ્દ હું છું. એટલે સાઉન્ડ વાઇબ્રેશન જે છે હું છું. હું જે બોલી રહ્યો છું એ બી એક વાઇબ્રેશન છે, ને તમે સાંભળી રહ્યા છો એ પણ એક વાઇબ્રેશન છે, રાઈટ? તો એ શબ્દ જે છે, આકાશ એટલે ખુલ્લી જગ્યા, એટલે જેમાંથી આ શબ્દ ટ્રાવેલ કરે છે. આ ટેકનોલોજીના માધ્યમથી આપણે બધા કનેક્ટ થયા છીએ, રાઈટ? તમે તમારા કોઈ પણ વિશ્વના કોઈ પણ ખૂણે બેઠેલા છો અને આપણે બધા જ એવું લાગે જાણે એક જ રૂમમાં શ્રી કૃષ્ણજીની વાતો કરવા માટે ભેગા થયા છીએ, એવું લાગે ને? તો એ જે આખો સાઉન્ડ વાઇબ્રેશન છે એ ભગવાન કે હું પોતે છું. અને મનુષ્યોમાં સામર્થ્ય પૌરુષમ નૃષુ એટલે તમને કોઈ બળવાન શક્તિશાળી એ લાગે તો ભગવાન કહે છે કે એનું સામર્થ્ય હું જ છું. અર્જુનજી એવું કહે છે, આપણે જોયું હતું કે અર્જુનજી યુદ્ધમાં જીત્યા પણ એનો પૂરો યશ ભગવાનને આપે છે. અર્જુનજીના પૌત્ર છે પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજની પ્રાર્થના આવે છે, એ કહે છે કે મારા દાદા સામે લડવા વાળા તો બધા બહુ જબરજસ્ત હતા, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ, સો મેની, પણ કે મારા દાદા જીત્યા કારણ કે મારા દાદાની સાથે શ્રી કૃષ્ણ પોતે હતા. એટલે એનું સામર્થ્ય છે એ ભગવાને આપેલું છે. એ કુંતી પુત્ર પાણીનો સ્વાદ હું છું. અને આ બધું તો આપણે જોયું છે. હું પૃથ્વીની આદ્ય સુગંધ. વરસાદ આવે ને તમને મસ્ત મહેક આવે છે, બરાબર, જમીનમાંથી. તો એ મહેક શું છે? ભગવાન કે હું છું. અગ્નિની ઉષ્ણતા છું એટલે જે આપણને ગરમી મળે છે એ ભગવાન છે. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. તો આ આખું ટેબલ બનાવેલું છે. 7.8 8માંથી 11મા શ્લોકમાં ભગવાન કહે છે શું છે એનું આખું ટેબલ છે કે પાણીનો સ્વાદ, સૂર્યચંદ્રનો પ્રકાશ, વૈદિક મંત્રોમાં ઓમ, ઈથર એટલે કે આકાશમાં અવાજ, પુરુષની ક્ષમતા, પૃથ્વીની સુગંધ, અગ્નિની ગરમી, જે બધું જીવે છે એની અંદરનું જીવન છે ને ભગવાન છે. બધા તપસ્વીઓનું તપ, જેટલા બી અસ્તિત્વ છે એનું મૂળ બીજ, હોશિયારોની બુદ્ધિ, શક્તિશાળીઓનું પરાક્રમ અને મજબૂતોની શક્તિ, એ બધું ભગવાન છે. હવે ભગવાન આગળ સમજાવે છે. દૈવી એસા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ તે. ભગવાન કહે છે બહુ ડિફિકલ્ટ છે. આપણને અનુભવ તો થાય જ છે ને કે માયામાંથી નીકળવું બહુ ડિફિકલ્ટ છે. અને આપણે બધા કઈ માયામાં છીએ? મહામાયામાં છીએ, રાઈટ? અને મહામાયા બહુ જ જકડી રાખે, એટલે ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ કમ આઉટ. આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ ચક્રમાં ફર્યા જ કરીએ કે જન્મનું દુઃખ, મૃત્યુનું દુઃખ, ઘડપણનું દુઃખ અને રોગચાળાનું દુઃખ. અત્યારે તો કોરોના હમણાં જ જેને કહેવાય કે રિસન્ટલી થોડો સરપાસ થયો છે, તો બધાને ખ્યાલ છે કે રોગ શું વસ્તુ છે. તો આ બધા દુઃખમાંથી બહાર કેવી રીતે નીકળવું? તો બહુ ડિફિકલ્ટ છે, કારણ કે ભગવાનની માયા છે. દુરત્યયા, ભગવાન કે બહુ દુષ્કર છે એને જીતવી. પણ મામેવ એ પ્રપદ્યંતે, ખુદ ભગવાન કે છે મારા શરણે જે આવે છે, રાઈટ? આપણે ભગવદ્ ગીતા વાંચીએ તો આટલું તો આપણા હૃદયમાં ઉતરવું જોઈએ કે બીજા કોઈ શાસ્ત્રમાં, બીજા કોઈ જગ્યાએ એવું આ પ્રકારનું એશ્યોરન્સ નથી જેવું ભગવાન આપે છે. અને ગીતા જે છે એ બધા જ તપસ્વીઓ, જ્ઞાનીઓ, યોગીઓ બધાએ ગીતા તો પકડી જ છે. અને એમાં ભગવાનનું આવું એશ્યોરન્સ છે. મામે વયે પ્રપદ્યંતે માયા મેતા તરંતિ. તમે આ ફોટો જુઓ, ઇસ્કોનના ભક્તોએ જે બનાવ્યો છે. ઇસ્કોનના ભક્તો જે છે ને એ ચિત્રકાર નહોતા, એ ભગવાનનું વર્ણન સાંભળી પ્રભુપાદના મુખે એને બનાવતા હતા. એમાંથી આખી ઇન્સ્ટિટ્યૂટ નીકળી, ઇસ્કોન આર્ટ્સ એન્ડ કલ્ચર ઇન્સ્ટિટ્યૂટ. તો એ ઇન્સ્ટિટ્યૂટમાં બધા નાટકો અમુક બનાવે. આપણે જોઈશું, અમુક અધ્યાયમાં આવશે, 14મા અધ્યાયમાં સરસ આવશે એમના ભક્તોએ કરેલા નાટકોને બધું. તો એ ચિત્ર દોરે ને તો એમાં આપણને જાણે આમ સાક્ષાત ભગવાન હોય ને એવો ભાવ દેખાય, કારણ કે દે આર નોટ પ્રોફેશનલ્સ. અને પાછળથી બહુ પ્રખ્યાત થઈ ગયા. પાછળથી ધેર પેઇન્ટિંગ્સ વેર વેરી વેરી હાઈલી
રિક્વાયર્ડ બાય ધ પીપલ, એટલું બધું હતું. તો ભગવાન પોતે આવે છે લેવા માટે, તમે જુઓ, અને એને આ ભવસાગરમાંથી ઉદ્ધાર પોતે હાથ લાંબો કરીને ખેંચે છે ગરુડજી ઉપર બેસીને. તો બહુ જ ક્લિયરલી શરણાગતિનું મહત્વ સમજાવ્યું. આપણે બીજા અધ્યાયમાં પણ જોયું કે શરણાગતિ જે અર્જુનજી લે છે અને પછી એ ગીતા સમજી શકે છે. મામેવ એ પ્રપદ્યંતે, મામેવ એટલે મને, પ્રપદ્યંતે એટલે શરણે આવે છે, એને હું માયા મેતામ તરંતી છે, એને હું ઉપાડી લઉં છું. અને આપણને ખબર પડે કે કેવી રીતે શરણે જવું, કે ઇટ ઇઝ ઇઝી, શરણે જવાનું કંઈ ઇઝી છે? અને કોઈ આપણે જઈએ તો કોઈ માની લે કે આપણે શરણે આવ્યા એમના? તો એના માટે શું કરવું પડે કે જે એમના જે શુદ્ધ ભક્ત હોય એમના દ્વારા આપણે જઈએ ને તો આપણે એમનું શરણ પ્રાપ્ત કરી શકીએ. એ આપણને બતાવે, એ આપણને કે આપણે પ્રભુપાદની ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વાંચીએ યથારૂપ, તો આપણને ખબર પડે કે કેવી રીતે શરણ લેવું. નહીં તો બધું પેલા પાણીની બહાર છપછપિયા કરવા જેવું લાગે, કે તમને એમ લાગે કે થોડા પલળ્યા, પણ એ પલળ્યા એવા ના પલળો કે તમને જે નાહવાની સ્ફૂર્તિ અને નાહવાનો આનંદ મળે, રાઈટ? એના માટે ડૂબકી જ મારવી પડે. એટલે પ્રભુપાદે જેમ કીધું છે એમ આપણે જેમ જેમ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા જઈએ એમ એમ આપણે જે છે માયાને તરવા માટે આપણને બુદ્ધિ અને શક્તિ મળતી જાય. કારણ કે એ બે વસ્તુ ભગવાન કે હું આપું છું. ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હવે શું કે છે? અર્જુનને ભરત શ્રેષ્ઠ કહીને બોલાયો. ભરતર્ષભ. જુઓ, અર્જુનને કેટલા નામથી બોલાયા હતા ભગવાને? હરે કૃષ્ણ. હું કેન આન્સર? લેટ મી સી. જલ્પા માતાજી, યુ કેન એલોકેટ સમબડી. Yes, Prabhuji. Niti Mehta. યસ. Mataji. ભગવાને અર્જુનને 23 નામોથી. યસ માતાજી, થેન્ક યુ. અને અર્જુન ભગવાનને કેટલા નામથી બોલાવે છે ભગવદ્ ગીતામાં? 68. 68. યસ, થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ ફોર એટેન્ટિવલી લિસનિંગ. એટલે તમે સાંભળતા હો એટેન્ટિવલી તો શું થાય કે પ્રશ્ન ફરીથી રિપીટ ના કરવો પડે. તો ભરત શ્રેષ્ઠ કહીને કીધો, એટલે બધા જે ભારતીયો કે ભારત હતા, ભરત રાજાના વંશજો, એમાં શ્રેષ્ઠ. એટલે કે તને હું 4 પ્રકારના લોકો કહું છું કે જે મારા પાસે આવે છે, ભગવાનની પાસે જાય છે. બાકી બીજા બધા તો છે ને, કોઈ એવું વિચારે કે હું બહુ પુણ્ય કરી દઉં ને તો મારું કામ થઈ જશે, ભગવાન પાસે જવાની શું જરૂર છે, રાઈટ? પણ 4 પ્રકારના લોકો છે જે આવે છે. કેવા કેવા? આર્ત એટલે દુઃખી, અર્થાર્થી એટલે જેને ધન જોઈએ છે, જિજ્ઞાસુ એટલે જેને જાણવું છે કે હુ એમ આઈ, વોટ એમ આઈ ડુઈંગ, હું શું કરું છું, અને જ્ઞાની કે જેને પરમ સત્યની ખોજ કરવી છે. 4 પ્રકારના લોકો ભગવાન પાસે આવે છે. હવે આ બધા આપણા જે કહેવાય કે વેદના પ્રસંગો છે, એક એક કરીને મને કહેવાનું છે કે કોણ કઈ કેટેગરીમાં આવે છે. આપણે ક્યાંથી જઈશું? મે બી લેટ્સ સ્ટાર્ટ ફ્રોમ ધ લેફ્ટ ટોપ. જલ્પા માતાજી, તમે એક એક કરીને બધાને મોકો આપજો. આ પહેલો જે ફોટો છે એ ગજેન્દ્રનો ફોટો છે. ગજેન્દ્રની વાર્તા આવે છે કે જ્યારે એનો પગ એક મગર પકડી લે છે અને બહુ જ મહાયુદ્ધ ઘણા દિવસો સુધી ચાલે છે, અને પછી આર્ત સ્વરે ભગવાનને બોલાવે છે અને કૃષ્ણજી આવે છે અને એને ઉગારે છે. તો આપણે જે આ 4 કેટેગરી સમજ્યા કે જે દુઃખી હોય, જેને ધન જોઈતું હોય, જે જ્ઞાની હોય અને જે જિજ્ઞાસુ હોય, 4 પ્રકારના જીવાત્માઓ ભગવાનને પુકારે છે. તો આ કઈ કેટેગરીમાં આવે છે? વંદના માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો. ગજેન્દ્ર, હેલો. હા હરે માતાજી. કૃષ્ણ. હા, ગજેન્દ્ર મોક્ષમાં આર્ત. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. કેયુર રાવલ પ્રભુજી. સેકન્ડ તમારે કહેવાનું છે. સેકન્ડ ફોટો છે દ્રૌપદીજીનો, રાઈટ? ચીરહરણ. તો એ પણ દુઃખી અને આર્થ. દુઃખી અને આર્થ. થેન્ક યુ વેરી મચ. then we go to, એક મિનિટ, આપણે સિક્વન્સ બ્રેક કરીએ. આપણે નીચેના લેફ્ટ સાઈડના પહેલા ફોટામાં જઈએ, જે ધ્રુવ મહારાજ છે. ધ્રુવ મહારાજ ભગવાનને ભજે છે. શેના માટે ભજે છે? ચલો, હવે કોને મોકો આપો છો? જલ્પા માતાજી. એક તો કિરણ પ્રભુજી. યસ, કિરણ સોમૈયા પ્રભુજી. હરે કૃષ્ણ. ક્યાંથી બોલો છો? હરે કૃષ્ણ. હા માતાજી. જિજ્ઞાસુ વૃત્તિ. નહીં. હરે કૃષ્ણ. પરમ સત્ય. હરે કૃષ્ણ. તો બીજા કોઈને પણ મોકો આપી શકાય છે. માતાજી, તમે ભક્તિ. નહીં, થોડો ડિફિકલ્ટ છે. આ બધા ફોટામાં આ જ ડિફિકલ્ટ છે, મને ખબર છે. એટલે ખોટું કરે તો ચિંતા ના કરશો. કેયુર વાઘેલા પ્રભુજી.
અવાજ નથી આવતો કેવું પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુજી, કેન યુ હિયર મી? અવાજ આવે છે? બેટર હા પ્રભુજી, આ ધ્રુવ મહારાજનું ચરિત્રનું વર્ણન જે ભાગવતમાં થયું છે એ ચરિત્ર સાંભળીને અર્થાર્થી કેયુર પ્રભુ તમારો અવાજ ક્લિયર નથી આવતો. હું આદિત્ય પ્રભુને અનમ્યુટ કરું છું. Sorry. આદિત્ય પ્રભુ, આદિત્ય શાહ, તમે અનમ્યુટ કરી શકો છો. કેવી અવાજ આવે છે? આઈ ડોન્ટ નો. નિકિતા મોદી માતાજી, હેલો પ્રભુ. યસ આદિત્ય પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રભુ પીડિત છે એટલે નહીં, હરે કૃષ્ણ. જિજ્ઞાસ નહીં પરમ શક્તિની શોધ. એમને કઈ જોતું તું ને પ્રભુજી, અને શું કહેવાય કે એમને તો એમના જે ફાધર હતા એમના ખોળામાં બેસવું હતું, એટલે એમને અર્થ યસ યસ, અર્થાર્થી. યુ આર રાઈટ. આઈ થિંક કેવું પ્રભુ બોલતા હતા, બહુ ક્લિયરલી ના સંભળાયું, પણ હા એ જ અર્થાર્થી જ કહેતા હતા. તો હા. just people can mute themselves. બહુ જ અવાજ આવે છે. પ્રભુજી તમારે અનમ્યુટ કરવું પડશે. હા, કરી Sorry. નાખ. હા. સો ધ્રુવ મહારાજને રાજ્ય જોઈતું હતું. ધ્રુવ મહારાજે બહુ ભક્તિ કરી ભગવાનની, પણ એ એટલા માટે આવેલા કે ભગવાન પાસે એમ આવ્યા કે મને મારા પિતાએ કાઢી મૂક્યો છે કે તારો હક નથી રાજ્ય ઉપર, તો મને એવું મોટું રાજ્ય આપો કે પિતા કરતા પણ મોટું. અને પછી ઠીક છે, પાછળથી ભગવાનને દર્શન કરીને એમને એમનો મોહ જતો રહ્યો, પણ ભગવાને પછી એમને ધ્રુવલોક બનાવી આપ્યું. અને ધ્રુવલોક એટલે બધા જ લોકોનું સેન્ટર છે એ રહ્યું. આપણે જોઈશું જ્યારે ગોલોક ચાર્ટ જોઈએ તો હી વોઝ અર્થાર્થી, એટલે એમને સામ્રાજ્યની ઈચ્છા હતી એટલે ગયા હતા. એટલે હી ઇઝ ઓલ્સો હી વોન્ટ સમથિંગ. ઓકે, નીચેથી બીજો ફોટો એટલે વચ્ચેનો સેન્ટરનો ફોટો. સુગ્રીવજી ભગવાન રામ પાસે આવે છે, તો એ કઈ કેટેગરીમાં આવશે? હરે કૃષ્ણ. હારિકા માતાજી, તમે રેસ કર્યો છે હેન્ડ. જિજ્ઞાસુ. હરે કૃષ્ણ. બીજા કોઈને પણ ચાન્સ આપી શકાય છે, એ જિજ્ઞાસુમાં નથી આવતા. વંદના માતાજી, દુખી છે. હેલો, હરે કૃષ્ણ. એમને શું જોઈએ છે એના ઉપરથી આવે હા, તો કેટેગરી. એમ અર્થાર્થી કહી શકાય કે એમને રાજ્ય એમનું છીનવી લીધું છે એમના ભાઈએ, અને એમની પત્ની પણ છીનવી લીધી છે, યસ, એટલે અર્થાર્થી પણ કહેવાય ને દુઃખી પણ કહેવાય. બે વસ્તુ છે. બરાબર છે, બરાબર છે. થેન્ક યુ માતાજી. સો એમને પત્ની પણ જોઈએ છે અને રાજ્ય પણ પાછું જોઈએ છે, એટલે એ પણ અર્થાર્થી છે. ઓકે, રાઈટ સાઈડ નો કોર્નર નો નીચેનો ફોટો, જેમાં શૌનક મુનિ અને બધા ઋષિઓ જે છે એ સૂત ગોસ્વામી પાસેથી જ્ઞાન લઈ રહ્યા છે. તો એમને કઈ કેટેગરીમાં મુકાશે? આ જરા ઈઝી છે, હવેના બધા ઈઝી રહેશે. પરેશ પ્રભુ, તમને અનમ્યુટ કરું છું. પ્રભુ, એ જ્ઞાન માટેની કેટેગરી જે છે, 4 કેટેગરીની જ્ઞાન માટેની કેટેગરી, એમાં એમનો સમાવેશ થાય છે. યસ, જ્ઞાની. થેન્ક યુ વેરી મચ. સો ધેટ ઇઝ વોટ. પછી રાઈટ સાઈડમાં સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને કહી રહ્યા છે ભાગવતમ, એ કઈ કેટેગરીમાં આવે છે? નેક્સ્ટ પર્સન કેન. કેયુર રાવલ પ્રભુજી, એ જિજ્ઞાસુ. ઓકે, યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધેટ્સ રાઈટ. ઓકે, માતાજી સીવી વ્યાસ પ્રભુને પણ મોકો આપીએ, એમને હેન્ડ રેઝ કર્યો છે ક્યારનો. તો આ જે છેલ્લું છે એ છે સુખદેવ ગોસ્વામી જ્યારે માના પેટમાં આવ્યા અને કેટલાય વર્ષો સુધી એ બહાર નતા આવતા, કારણ કે એમને હતું કે હું બહાર આવીશ તો માયા મને ગ્રસી લેશે. મહર્ષિ વેદવ્યાસના પુત્ર સુખદેવ ગોસ્વામી, જે બાજુના ફોટામાં ભાગવતમ બોલી રહ્યા છે, અહીંયા અત્યારે માના ગર્ભમાં છે. તો એ જે છે એ કઈ કન્ડિશન છે? સીવી વ્યાસ પ્રભુ, તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. યસ. એ 16 વર્ષ માતાના પેટમાં રહીને 16 વર્ષ પછી જન્મ લીધો. હા, આવું ભાગવતજીમાં છે. હા, તો એ કેવા કહેવાય?
એ ભગવાનની પાસે કેમ આવ્યા? એટલે ભગવાનને એ કઈ કેટેગરીમાં પડે છે? આર્થ, જિજ્ઞાસુ, અર્થાર્થી કે જ્ઞાની? જ્ઞાની. જ્ઞાની. થેન્ક યુ સીવી વ્યાસ પ્રભુ. ક્યાંથી બોલો છો? મુંબઈથી. થેન્ક યુ ફોર જોઈનિંગ. સો બધાના જવાબ લગભગ સાચા જ છે, અને થોડુંક કન્ફ્યુઝન થાય તો એના કારણે સાચું ખોટું માં એવું નહીં લગાવવું કે આ એટેમ્પ્ટ કર્યો પણ ન આવડ્યો, પણ મહત્વનું એ છે કે આપણે એને કેટેગરાઇઝ કરવામાં સક્ષમ બનીએ, એ બહુ જરૂરી છે. સો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. તો અહીંયા આગળ ધ્રુવ મહારાજની કથા આવે છે કે ધ્રુવ મહારાજ જે છે એ ઉત્તાનપાદના પુત્ર હતા. ઉત્તાનપાદ જે છે એ રાજા, એ વખતે મેં તમને કીધું હતું કે એ સમયે વૈદિક સમયમાં આખી પૃથ્વીનો સમ્રાટ એક જ હોય, અને ઉત્તાનપાદ છે એ મનુના પુત્ર હતા, અને બહુ જ જેને કહેવાય કે પ્રભાવી અને શક્તિશાળી હતા. અને એમને બે રાણીઓ હતી. એમાંની એક રાણી હતી સુનીતિ, અને બીજી જે રાણી હતી એ એમના નામ આઈ જસ્ટ હેવ ટુ રિકલેક્ટ, પણ એ બે રાણીઓના પુત્રો હતા અલગ અલગ. અને એ જે પુત્ર છે, એક જે બીજી જે સુનીતિનો પુત્ર હતો, એ રાજાને જે કહેવાય કે વધારે પ્રિય હતો, કારણ કે સુનીતિ પોતે જ એને પ્રિય હતી, અને બીજી જે ધ્રુવ મહારાજની માતા હતી એ એમને પ્રિય નહોતી. એટલે ધ્રુવ મહારાજને તો શું ખબર પડે, એ તો સાવ 5 વર્ષના નાના બાળક હતા. એટલે હંમેશા, અને બાળકોમાં કોમ્પિટિશન હોય, રાઈટ, કે એક જે કરે એ બીજો કરે. એટલે એ હંમેશા જે પેલો જે માણીતી રાણીનો પુત્ર કરે એ પ્રમાણે એ પણ કરે, અથવા તો ધ્રુવ મહારાજ કરે એમ પેલી બીજી રાણીનો પુત્ર કરે. એટલે બંને વચ્ચે થોડીક કોમ્પિટિશન ચાલુ રહે. અને એક દિવસ જે ઉત્તાનપાદ છે એ રાજ્યમાંથી આવે છે અને સિંહાસન પર બેસે છે, અને જે સુનીતિનો પુત્ર છે એ દોડતો જઈને એમના ખોળામાં બેસી જાય છે. એટલે ધ્રુવ મહારાજે જુએ છે, અને ધ્રુવ મહારાજ પણ દોડતા જઈને એમના ખોળામાં બેસવાનો પ્રયત્ન કરે છે. અને ત્યારે જે સુનીતિ હોય છે એને કહે છે, ખૂબ જ ઉગ્ર સ્વરમાં કહે છે કે ભાઈ તું અહીંયાથી નીકળી જા, તારે રાજાના ખોળામાં બેસવાનો તારો અધિકાર નથી, કારણ કે તું મારા પેટે જન્મ્યો નથી, બરાબર. અને તારો માત્ર ખોળામાં બેસવાનો નહીં, રાજપાટ ઉપર પણ તારો કોઈ અધિકાર નથી, કારણ કે તું મારો પુત્ર નથી. એટલા માટે તને કોઈ જ આ જે છે હક મળશે નહીં, રાજ્ય તારું છે જ નહીં, એમ કરીને એને ત્યાં આગળથી જવાનું કહે છે. અને ધ્રુવ મહારાજ જે છે એ ક્ષત્રિય હોય છે. ક્ષત્રિયને અપમાન બહુ હળહળતું લાગી જાય, રાઈટ. કોઈ વસ્તુ ગુમાવો એનું એક દુઃખ હોય, દેટ ઇઝ ઓલ રાઈટ, પણ એ વસ્તુ ગુમાવવાના કારણે 10 લોકોની નજરમાં તમે ઉતરી જાઓ તો એનું દુઃખ વધારે હોય, રાઈટ. તમે સમજી શકો છો કે એક છે સોશિયલ પોઝિશન, અને બીજું છે કે એક્વન્ટેન્સ ઓફ ધ મટીરિયલ. તમારે કોઈ વસ્તુ તમારી પાસે હોય અને જતી રહે, દેટ્સ ઓલ રાઈટ, કે કંઈક ગઈ એનું પણ એક દુઃખ છે, ઓલ રાઈટ. એટલે દેર ઇઝ સમ પોર્શન ઓફ પેન ઇન ધેટ. પણ બહુ લોકોના દેખતા ગઈ અને મારું માન એમાં ઓછું થયું, તો એનું દુઃખ તો એનાથી બી વધારે હોય. તો ધ્રુવ મહારાજ ક્ષત્રિય હતા. ક્ષત્રિય પોતાનું અપમાન સહન કરી શકે નહીં બાળપણથી, એટલે એ વખતના સંસ્કાર જ એવા આપવામાં આવતા, અને એનું અપબ્રિંગિંગ જ એવું હોય, એના લોહીમાં એ હોય કે મારું સન્માન, મારા માટે મૃત્યુ, જેને કહેવાય એના જન્મ મૃત્યુ કરતા પણ સન્માન મારું ઇમ્પોર્ટન્ટ છે. એટલે એને હાડો હાડ લાગી આવે છે, અને દોડતો એ પોતાની મા પાસે જાય છે. એટલે એ વખતે રાણીઓના અલગ અલગ મહેલ હતા ને, તો એ ત્યાં જાય છે અને માતાને રડતા રડતા કહે છે. એટલે માતા જ્યારે આ સાંભળે છે તો એને માતાને પણ રડવું આવી જશે અને ગુસ્સો આવી જાય છે, એને પણ આંખો લાલ થઈ જાય છે. પણ છતાં પણ એ વખતે તો વૈદિક સંસ્કૃતિ હતી ને, એટલે તરત જ પોતાની જાતને એની માં કંટ્રોલ કરે છે, અને એને કહે છે કે જો બેટા, તારે આ સત્ય સ્વીકારવું જ રહ્યું, તારે તારા મનમાં તારી જે સાવકી માં છે એના વિશે કંઈ ખરાબ વિચાર લાવવો નહીં, કારણ કે એનાથી સૌથી પહેલું નુકસાન તારું જ જશે. આમાં એક બહુ મોટો મેસેજ છે વૈદિક સંસ્કૃતિનો, કે જ્યારે આપણને કંઈક લાગે કે કોઈ વ્યક્તિએ બહુ જ ઉગ્ર વેણ કયા, ખરાબ શબ્દો કયા, તો આપણે તરત જ એ વ્યક્તિ વિશે ખરાબ વિચારવા લાગી જઈએ. પણ અહીંયા આગળ જે ધ્રુવ મહારાજની માં છે, ભક્તની માં છે, તમે જુઓ, એને તરત જ પહેલા ફોકસ કર્યું કે સામેવાળી વ્યક્તિએ શું કીધું અને એ સાચું હતું કે ખોટું. એટલે ધ્રુવ મહારાજને કહે છે કે તને ખરાબ લાગ્યું પણ એના શબ્દો સાચા છે, તારું દુર્ભાગ્ય છે કે તું મારા થકી જન્મ્યો છે, એટલા માટે તને સામ્રાજ્ય ન મળે કે તારા પિતાને હું પસંદ નથી. એટલે એને જે કીધું છે એ સર્વથા સાચી વાત છે, એમાં કશું ખોટું નથી. એટલે તું એના વિશે કંઈક ખરાબ વિચારતો નહીં કે એને કંઈક કરવાનું વિચારતો નહીં. સો દેટ ઇઝ ધ ફર્સ્ટ ઇન્સ્ટ્રક્શન ધ મધર ગિવ્સ ટુ ધ્રુવ મહારાજ. એટલે પહેલામાં પહેલી સૂચના.
પછી નેક્સ્ટ સ્ટેપ કહે છે કે મને પણ કંઈ ખબર નથી પડતી કે આ પરિસ્થિતિમાંથી કેવી રીતે રસ્તો કાઢવો. તારી પણ ઉંમર ખૂબ નાની છે, પણ છતાં પણ હું તને કહું કે સર્વ જે ઐશ્વર્ય છે એના સ્વામી જે છે એ કૃષ્ણજી વિષ્ણુજી છે. તું એની ભક્તિ કર, અથવા તો તું એના કોઈ ભક્તની કૃપા પ્રાપ્ત કર, તો બને કે તને તારા સમસ્યાનો હલ મળી શકે. બીજો કોઈ જ રસ્તો મને દેખાતો નથી. અને આટલું કહે છે. અને ધ્રુવ મહારાજ તો એટલી જ નાની ઉંમરે પણ તરત જ શબ્દ પકડી લે છે. એટલે 2 જ લાઈનમાં એને સમજી લીધું કે મારે મારી સાવકીમાને કશું કહેવાનું નથી. મારા જે બાયાસ્ડ પિતા છે, બાયાસ્ડ એટલે શું કહેવાય કે મોહ, જેવી રીતે ધૃતરાષ્ટ્રનો મોહ હતો ને દુર્યોધન પ્રત્યે, એવો તો એવા જે પિતા છે એને પણ કંઈ કહેવાનું નથી. મારે તો અલ્ટિમેટ ઓથોરિટીને પકડવા પડશે. એ સીધા નીકળી પડે છે જંગલમાં. અને જ્યારે પણ કોઈ વ્યક્તિ, આ સાંભળવાનું બહુ જ મહત્વનું છે, જ્યારે પણ કોઈ વ્યક્તિ ભગવાનની માર્ગમાં આગળ વધે છે ને, ત્યારે ભક્તોનો જે આલમ હોય ને, આલમ એટલે સમાજ, ભક્તોના સમાજમાં આ ખબર પહોંચી જાય. ભલે તમને એવું લાગે કે મેં 1 માળા ચાલુ કરવાની કરી, કોને ખબર પડે મને શું હેલ્પ મળવાની, પણ ભક્તોનો આલમ જે દિવ્ય જગતમાં હોય ત્યાં મેસેજ પહોંચી જાય કે આ વ્યક્તિ ભગવાન તરફ આગળ આવવા મથે છે અને એને પ્રયત્ન ચાલુ કર્યો છે. અને ત્યાં આગળ વાતો થવા મળે છે. અને નારદજીને ખબર પડે છે કે એક રાજાનો પુત્ર છે, બધું છોડીને ભગવાનને કોન્ટેક્ટ કરવા માટે નીકળી પડ્યો છે. આપણે નીકળી પડવાનું નથી હો, આપણી પરિસ્થિતિ ને એમની પરિસ્થિતિ અલગ છે. આપણે જ્યાં હોઈએ, સ્થાને સ્થિતામ, આપણે જ્યાં હોઈએ ત્યાં જ ભગવાનનું નામ લેવાનું છે. પણ ધ્રુવ મહારાજનો પ્રસંગ આખો અલગ છે. એ સમયની સમાજ વ્યવસ્થા અલગ હતી. એ નીકળી પડે છે. અને ખુદ નારદજી જેને કહેવાય કે પ્રગટ થાય છે જ્યારે જંગલના માર્ગમાં જતા હોય છે. એટલે પહેલા તો એને કાઉન્સેલિંગ કરે છે, એને સમજાવે છે કે જો ભાઈ બેટા, તું પહેલા તો પૂછે છે, ખબર હોય છે છતાં પૂછે છે, તું કોણ છે, તું ક્યાં જાય છે, આ બધું પૂછે છે. એટલે પેલા ધ્રુવ મહારાજ સૌથી પહેલા વંદન કરે છે કે તમે લાગો છો બહુ મહાન સંત માણસ, પણ હું એક બહુ જ મોટું કાર્ય મનમાં ધારીને નીકળ્યો છું, એટલે હું તમને બધું કહી શકું નહીં. પણ છતાં પણ નારદજી છે એ પોતાની કળાથી, પોતાના જેને કહેવાય સામર્થ્યતાથી ધીમે ધીમે બાળકને બધું પૂછે છે. તમે જુઓ કે જીવનમાં જ્યારે જ્યારે વ્યક્તિને કોઈ સત્સંગ પ્રાપ્ત થાય ને, તો એનો ઉત્કર્ષ નક્કી હોય. એટલે નારદજી એને કહે છે, તું પાછો જતો રહે, કે તું કશું આટલી યંગ ઉંમરમાં, નાની અવસ્થામાં તું શું કરી શકીશ? જંગલમાં તો ઘણા પ્રકારના પ્રાણીઓ હોય, ખાવા પીવાની તકલીફ હોય, તું તો રાજપાટમાં રહેલો છે, તું આ બધા કષ્ટો નહીં વેઠી શકે. ત્યાં શરદી, ગરમી, તાપ, વરસાદ બધું વેઠવું પડે. તું કેવી રીતે વેઠી શકીશ? અને તું એક કામ કર, તું અત્યારે ઘરે જા અને થોડો સમય કાઢ, તું મોટો થઈ જા, અને પછી તારે જો ભગવાનનો તપ કરવું હોય તો ક્યાં નથી કરાતું. એટલે આમ કહીને એને સમજાવે છે. એટલે ખરેખર રીતે સમજાવે પણ છે અને ચકાસે પણ છે. ધ્રુવ મહારાજ કે એ બધું મેં નક્કી કરીને નીકળ્યો છું. જેવી રીતે નિશ્ચય, મેં તમને ના કીધું કે તમે લોકો એવા છો કે તમે નિશ્ચય કરીને નીકળ્યા છો કે મારે ભગવદ્ ગીતાના 18 અધ્યાય ભણવા જ છે. ભલે અમુક વસ્તુઓ મારા નોલેજમાં પડતી હોય, ના પડતી હોય, ઉપરથી જાય, પણ આઈ વોન્ટ ટુ ડુ. તો એવા નિશ્ચય સાથે ધ્રુવ મહારાજ નીકળ્યા હતા. અને એ કહે છે કે હવે તો હું જઈશ જ. એટલે આગળ જવા મળ્યા ત્યારે નારદજી પાછળ જઈને રોકે છે કે ઓકે તું જાય છે તો પછી કે હું તને રસ્તો બતાવું કે તારે કોનું તપ કરવું જોઈએ, કેમ કરવું જોઈએ, કેવી જેને કહેવાય સિક્વન્સમાં કરવું જોઈએ, બધું જ નારદજી એને સમજાવે છે અને આશીર્વાદ આપીને અંતર ધ્યાન જાય છે. અને ખૂબ સરસ તપ કરે છે. અને તપના અંતે એમને જે કહેવાય કે ભગવાન પોતે જે કહેવાય કે મળે છે અને ભગવાન પ્રગટ થાય છે. ત્યારે જેવા ભગવાન પ્રગટ થાય છે ને, ત્યારે એમની બધી જે ઈચ્છાઓ, જે સાંસારિક ઈચ્છાઓ છે, એ એમને લાગે છે કે તુચ્છ છે. ખુદ ભગવાન મારી પાસે આવ્યા, હું ખાલી સામ્રાજ્ય માગું. એટલે ભગવાનને પ્રણામ કરે. ભગવાન કે બોલ તારે શું જોઈએ છે? કે હવે તમારા દર્શન થઈ ગયા ને મારે કશું નથી જોઈતું. આટલા બધું જેના માટે બધું છોડ્યું, એ અમને છેલ્લે જેને કહેવાય કે માગ્યું જ નહીં. ભગવાન કે નહીં, હું સમજુ છું, હું તને એવું ધ્રુવ લોક આપું છું કે જે શાશ્વત કાળ પર્યંતે રહેશે. એટલે જ્યારે પ્રલય થાય ત્યારે પણ તારા લોકનો નાશ નહીં થાય. અને ઇટ વિલ બી ધ સેન્ટર ઓફ ઓલ અધર લોકાસ. બીજા બધા લોકનું એ મધ્ય બિંદુ હશે. તો એ આશીર્વાદ આપે છે અને એમની ભક્તિ આપે છે. અને આ રીતે એમને જે છે કે સાચું જ્ઞાન અને શ્રેષ્ઠ પોઝિશન પ્રાપ્ત થાય છે. તે સામ જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનીનો અત્યર્થમ અહમ સ ચ મમ પ્રિય. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે, શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે, તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે.
અહમ સચ મમ પ્રિય. હવે જુઓ, પ્રિય અપ્રિયની વાત આવે એટલે સમજી જવાનું ઓલ પર્સનલ. ભગવાનની સાથેનો સંબંધ છે ને એ પર્સનલ છે ભાઈ. તમારો ને મારો સંબંધ હોય, તમારો ને તમારા મિત્રનો સંબંધ હોય, એના જેવો સંબંધ છે, 1 to 1 છે. આમાં કંઈ જ એવું ના આવે કે ભગવાન જ્યોતિ છે, ભગવાન આનંદ છે, ભગવાન શક્તિ છે. એ બધા તો ભગવાનના ઐશ્વર્ય છે. બાકી ભગવાન એક વ્યક્તિ છે, 1 to 1 તમે રિલેશન રાખી શકો. ભગવાન પોતે કહે છે એને હું પ્રિય હોઉં અને એ મને પ્રિય હોય. હવે આવું તો ક્યારે બને? તમે મિત્રતા ક્યારે કોની સાથે બાંધો? કોને ભાઈબંધ બનાવો, કોને બેનપણી બનાવો? કે જેની સાથે તમને પ્રેમ હોય અને તમને લાગે કે એ પણ મને પ્રેમ કરે છે, ત્યારે એક સંબંધ બંધાય. એવી રીતે ભગવાન કહે છે તમે એવી જ રીતે ભગવાન સાથે સંબંધ બાંધી શકો છો. એટલે એ જે આજે જે ટ્રેન્ડ નીકળી પડ્યો છે ને, જે આપણે ગઈકાલે પણ જોયો કે આમ કરો તેમ કરો, બેસી જાઓ ને બધા વિચારોને શાંત કરી દો અને કલાકો સુધી બેસી રહો અને વિચારો કે એક મોટી જ્યોતિ છે અને કાં તો એક બિંદુ છે અને કેન્દ્રિત કરો. ઓલ ધીસ થિંગ્સ આર જસ્ટ વેસ્ટ ઓફ ટાઈમ એન્ડ એનર્જી. આપણા સમય શક્તિનો વ્યય છે. તમારે સંબંધ બાંધવાનો છે ભગવાન સાથે. આપણે એમને પ્રિય બનાવવાના છે ને એ આપણને પ્રિય બનાવે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જેમ જેમ આપણે કરતા જઈએ એમ એમ આપણા અંદરની જે પ્રેમ હોય એ વધતો જાય અને આપણને લાગે કે ખરેખર સંબંધ બાંધ્યો છે. દેટ ઇઝ હાઉ ભગવાન વોન્ટ્સ. બહુનામ જન્મના અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. જો શું કીધું છે? બહુનામ જન્મના અંતે. બહુ જ જન્મો પૂરા થાય ત્યારે આ જ્ઞાન મળે. આપણે શું કામ બહુ જન્મો સુધી રાહ જોવી છે? આપણને તમે અહીંયા આગળ આટલું તમારો જીવનનો અમૂલ્ય સમય કાઢીને આવ્યા, બરાબર? તો હવે કંઈ થોડી રાહ જોવા માટે આવ્યા છીએ. આપણને ખબર પડી ગઈ કે ભગવાને પોતે કીધું છે બહુ જ નામ જન્મ નામ અંતે. જ્યારે ભગવાનની લીલા ચાલી રહી હતી અહીંયા, જ્યારે ભગવાન ધરાતલ પર બ્રહ્માના એક દિવસમાં એકવાર ભગવાન જન્મ લે છે પૃથ્વી ઉપર, વૃંદાવન ધામમાં, બરાબર? તો જ્યારે લીલા ચાલી રહી હતી ત્યારે જે ગોપીઓ હતી જેની સાથે ભગવાને અનેક અલગ અલગ સ્વરૂપો લઈને બધાની સાથે ભગવાન રાસ રમ્યા અને જેને કહેવાય પૂર્ણ આનંદ બધાને આપ્યો. તો સુખદેવ ગોસ્વામી લખે છે કે કુતપુણ્ય પુંજા, એટલે આ ગોપીઓ અને ગોપ બાળો જે છે એમને કેટલા બધા ભગવાનના પુણ્ય, ભગવાનના નામ લીધા હશે, પુણ્ય કર્યા હશે, તો એમને આ પોઝિશન મળી છે, રાઈટ? અને ભગવાન પણ એ જ વસ્તુનું સમર્થન કરે છે. બહુ નામ જન્મ નામ અંતે. એટલે તમારી મારી બધાની ખૂબ જેને કહેવાય સુકૃતિઓ, અજ્ઞાત અને જ્ઞાત બંને પ્રકારની સુકૃતિઓ ભેગી થઈ ત્યારે આપણને આ ગીતાનું જ્ઞાન આપણા ઘરે આવ્યું છે. નામાનિષ્ઠા પ્રભુજી જે મારા શિક્ષાગુરુ છે, એમને આ જ્યારે ચળવળ ઉપાડી ત્યારે અમને ખરેખર એમ હતું કે આ લોકો કેવી રીતે કનેક્ટ થાય, લોકો કેવી રીતે પોતાના જીવનનો સમય કાઢે. કારણ કે મોટાભાગનો સમય ટીવીમાં કે મોબાઈલમાં કે એ બધામાં જતો હોય. હાઉ પીપલ વિલ ઇન્વેસ્ટ ટાઈમ. પણ એમને બહુ જ કોન્ફિડન્સ હતો કે ધીસ મુવમેન્ટ ઇઝ સેટ ટુ ડુ અ બ્લાસ્ટ. એટલો મોટો ફેલાવો કરવા માટે બની છે પ્રભુપાદની મુવમેન્ટ, ઇસ્કોનની મુવમેન્ટ. એટલે ઇટ ઇઝ ગોઈંગ ટુ બી લાઈક ધેટ. અને શરૂઆત કરી તો જેવી રીતે અત્યારે આપણે ગુજરાતીમાં છે એટલા ટાઈપના રજીસ્ટ્રેશન ને એટલા પાર્ટિસિપેશન, કારણ કે ગુજરાતી હજી આપણું આ બીજી જ બેચ છે. પણ ધીરે કરીને મેં કીધું એમ 5 લાખ લોકો જ કનેક્ટ થઈ ગયા, બરાબર? અત્યારે આટલા બધા 55 ક્લાસીસ અને આખું યુનિવર્સિટી જેવું 4 લેવલનું કરિક્યુલમ બનાવ્યું. લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4. અને દરેક લેવલમાં શું અભ્યાસક્રમ હશે, શું નિયમો હશે, કેવી રીતે જે કહેવાય કે કૃષ્ણજીને હૃદયમાં ઉતારવા એની આખી પ્રોસેસ જેને કહેવાય એસ્ટાબ્લિશ કરી. તો એ બધું જે થયું છે એના માટે આપણે આપણી જાતને ભાગ્યવાન સમજવા જોઈએ કે આપણા અનેક જન્મોના અંતે આપણને હવે આપણા ઘેર ગંગા આવી છે અને આપણે જ્ઞાની બનવું જોઈએ કે જેથી આપણે પ્રપદ્યતે, આપણે એમના શરણે જઈ શકીએ. આ પ્રોસેસ છે, રાઈટ? માળા કરવાની પ્રોસેસ, આપણે ગીતાનું વાંચવાની પ્રોસેસ, લેવલ 1, લેવલ 2 જે બી પણ પ્રોસેસમાં આપણે આગળ વધી શકીએ તો શરણાગતિ મળે. એમ કઈ બેઠા શરણાગતિ થઈ જાય, હું આંખો બંધ કરીને વિચારું કે હું ભગવાનનો શરણાગતિ થઈ ગયો, તો હું આખું ગીતાનું જ્ઞાન પી ગયો અને હું જ્ઞાની થઈ ગયો અને હું માયાથી મુક્ત થઈ ગયો, એમ કઈ થઈ જવાય? આપણે એના માટે મહેનત તો કરવી પડે ને. થોડોક પૈસા કમાવા માટે પણ મહેનત કરવી પડે છે. એક્ઝામમાં માર્ક લાવવા માટે જો મહેનત કરવી પડે તો આ તો ભગવાનનું કામ છે. એમાં પણ એક સ્ટેપ ચાલીએ તો ભગવાન 10 સ્ટેપ ચાલવાના છે. એટલે પ્રપદ્યતે કરવું હોય તો આપણે વિચારવું જોઈએ કે હવે મારે બીજા જન્મોમાં જવું નથી. નાઉ ઇટ ઇઝ હાઈ ટાઈમ. વાસુદેવ સર્વમિતિ, એટલે એવું જાણે કે હું જ સર્વસ્વ છું. વાસુદેવ એટલે ભગવાનનું એક નામ વાસુદેવ છે. ભગવાન વસુદેવના પુત્ર છે એટલે વાસુદેવ એમનું નામ છે. સ મહાત્મા સુદુર્લભ, એટલે લાઈક શ્રીલા પ્રભુપાદ એવા મહાત્મા બહુ દુર્લભ હોય છે
કે જે એવું જાણે છે કે હું જ સર્વત્ર છું. સતયા શ્રદ્ધ્યાયુક્ત તસ્યા આરાધનમીયતે લબ્ધે ચ તત કામાન મય્યેવ વિહિતાન હિતાન. આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજીની લક્ષ્મી, સરસ્વતીજીની આપેલું જ્ઞાન, દેવે આપેલું આપણું હેલ્થ અથવા આરોગ્ય, ઇન્દ્રદેવે આપેલો વરસાદ, બધું ભગવાન કે છે મારા થકી જ પ્રાપ્ત થાય છે. આ બધી તો પોઝિશન્સ છે. ઇન્દ્ર ઇઝ અ પોઝિશન, સમબડી કેન ટેક ધેટ પોઝિશન. કંઈક પુણ્ય કરે, કંઈક એ કરે તો એ બંધ લઈ શકે છે, પણ અલ્ટિમેટ એને શક્તિ કોણ આપે છે? ભગવાન આપે છે. તો એ જે છે મારા થકી થાય છે એવું ભગવાન કહે છે. અંતવત્તુ ફલમ તેસા તદ ભવત્ય અલ્પમેધસામ દેવાન દેવ યજો યાંતિ મદ ભક્ત્યા યાંતિ મામપી. અલ્પ બુદ્ધિ વાળા મનુષ્યો દેવોની પૂજા કરે છે. હવે જો આવું ક્લિયરલી કહી દીધું, આપણે આ જ્ઞાન મળ્યા પછી પણ જો આપણે એમ વિચારીએ કે દેવી દેવતાઓનું શરણે જઈને આપણે આપણા કામ કરાવી લઈએ, તો આપણે કઈ કેટેગરીમાં આવીએ આપણે સમજી લેવાનું. થોડું અઘરું છે, ઇટ ઇઝ ડિફિકલ્ટ, આઈ એગ્રી, કે આપણે જે કરતા આવ્યા હોઈએ ઘણા સમયથી અથવા જોતા આવ્યા હોઈએ કે આપણી પેઢીઓથી જે થતું આવ્યું હોય, તો આપણને એવું લાગે કે ભાઈ સડનલી કોઈ આપણને હલાઈને કોઈ એવો વિચાર આપી દે કે આ તમે કરતા હતા એ ખોટું કરો છો, અથવા તો ખોટું નથી પણ એ લોઅર કેટેગરીનું છે, તો આપણને આંચકો લાગે. પણ જે છે એ જ આપણે સમજવાનું છે. આપણે કંઈ એને ગોળ ગોળ ઘુમાઈને આડું અવળું કહી ના શકીએ. પ્રભુપાદે ગીતાનું નામ યથારૂપ એટલા માટે આપ્યું, એઝ ઇટ ઇઝ. બરાબર? તો અહીંયા ભગવાન પોતે કહે છે અલ્પ બુદ્ધિવાળા મનુષ્યો દેવોની પૂજા કરે છે. આપણે એ કેટેગરીમાં આવું છે? આપણે નથી આવું એ કેટેગરીમાં. અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે, એટલે લિમિટેડ ફળ આપે આપણને. અને કેવું હોય? ટેમ્પરરી હોય. આપણને આ જીવનમાં જે ફળ કદાચ થોડાક ટાઈમમાં જ નાશ પામી જાય. લક્ષ્મી આવે પણ લક્ષ્મી ચંચલા દેવી જતી રહે તરત. શું કરવાનું? બહુ લક્ષ્મી દેવની પૂજા કરી તો ધીસ ઇઝ ઓલ ટેમ્પરરી. દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય, બહુ પૂજા કરે તો દેવલોકમાં જાય. પરંતુ મારા ભક્તો મારા પરમધામને પામે છે. મગ ભક્ત્યા યાંતિ મામપી. એટલે ભગવાનના ધામમાં જઈએ તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ આવે નહીં, દિવ્ય શરીર મળે ભગવાન જેવું જ. અને એ શરીર હંમેશા જે હોય નવ પ્રફુલ્લિત હોય. એમાં આપણને આહાર, નિંદ્રા, ભય અને મૈથુન ચારે વસ્તુની જરૂર ન પડે અને આપણે હંમેશા પ્રફુલ્લિત, આનંદિત અને ભગવાનની સેવા કરવાનો જે કહેવાય અનંત આનંદ પ્રાપ્ત કરતા રહીએ. ધેટ ઇઝ ધ સ્પિરિચ્યુઅલ બોડી. એ આધ્યાત્મિક શરીર આપણને મળે અને આપણે ભગવાનના ધામમાં એમની સાથે રહી શકીએ. તો શું કરવું જોઈએ? આપણે અલ્પમેધસામ થવું છે કે આપણે ભગવાનના ભક્ત છે? મદ ભક્ત્યા યાંતિ મામપી. જો આટલું ક્લિયરલી કહે છે અને છતાં પણ આપણે ન સમજીએ તો શું કરવાનું? આઈ મીન ઇટ ઇઝ ફેટ. ના સમજીએ તો મદ ભક્તા, મારા ભક્ત મારી પાસે આવે છે, બહુ ક્લિયરલી કહે છે. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પહેલા નિરાકાર હતો અને હવે આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. આ એક મોટો કોન્સેપ્ટ છે. પાછો લોકો એવું કહે છે અને ખરેખર એવું લોકોમાં ઠસાવવામાં આવ્યું છે કે કૃષ્ણ જે છે એ પહેલા હતા નહીં. પહેલા તો એ પ્રકાશ બ્રહ્મ જ છે અને એમાંથી કૃષ્ણ જન્મ્યા. જેવી રીતે આપણે સામાન્ય બાળકો જન્મે ને, પ્રસવ થાય માના પેટમાંથી, માની યોનિમાંથી, એવો પ્રસવ થાય. અને પહેલા એ નિરાકાર હતા, અને પછી એમને આકાર ધારણ કર્યો અને પછી એક પારધીએ તીર માર્યું એટલે મરી ગયા. જેવી રીતે સામાન્ય માણસ શરીર છોડે એમ શરીર છોડીને જતા રહ્યા. ભગવાન કે એવા કોણ છે? બુદ્ધિહીન મનુષ્યો કહે છે. ભગવાન કહે છે તમારી શ્રદ્ધાને મારી નાખવા માટે, જે આપણે પહેલા પણ વાત થઈ હતી, મુગલો આવ્યા, એમને મંદિરો તોડ્યા. એમને એટલા સુધી બુદ્ધિ ચાલી એમની કે મંદિર તોડવાથી આમની શ્રદ્ધા તૂટી જશે, પણ એ તૂટી નહીં. પણ અંગ્રેજો આવ્યા. અંગ્રેજો જેને કહેવાય કે એનાથી ઘણું આગળ વિચારતા હતા. એ લોકો એમ વિચારતા હતા કે આમના મંદિર તોડવાથી નહીં થાય, એમની શ્રદ્ધા જ તોડી નાખો મંદિર જવાની. એટલે મેક્સ મુલરે આ જે પદ્ધતિ આપી કે જેમાં ઘેટાના ટોળા પેદા થાય, એ રીતે એકેડેમિક્સમાંથી માણસોને બહાર કરવામાં આવે અને 20 વર્ષ, 22 વર્ષ, 25 વર્ષ ભણ્યા પછી માણસ એટલો તો જેને કહેવાય કે શ્રદ્ધા વિહીન થઈ જાય કે આ બધામાં માને જ નહીં. રાઈટ? પણ ભગવાન અહીંયા પોતે કહે છે ભગવદ્ ગીતામાં કે મને જે પૂર્ણ રીતે ના જાણે એવા બુદ્ધિહીન મનુષ્યો, બુદ્ધિહીન કીધું છે ભગવાને, એ એવું માને છે કે મારો જન્મ થયો, હું તો પહેલા મારે તો હાથ પગ કંઈ હતા નહીં. નિરાકાર એટલે શું? આકાર વગરના. ભગવાન કે દેટ ઇઝ રોંગ. એમના અલ્પ જ્ઞાનને કારણે તેવું કહે છે કે હું મરી જઉં છું, હું અવિનાશી છું. ભગવાન એવું કહે છે. અને મારી જે સર્વોપરી પ્રકૃતિ છે એને જાણતા નથી. કેટલું અદ્ભુત અહીંયા આગળ ચિત્ર છે, તમે જુઓ. કૃષ્ણજીનું આ સ્વરૂપ છે, શાશ્વત સ્વરૂપ છે. ગોવિંદમ આદિપુરુષમ ત્વમ અહમ ભજામી. આદિપુરુષ છે.
કોઈના પપ્પાના તમને પૂછે તમારા પપ્પા કોણ હતા, પપ્પાના પપ્પા કોણ હતા, પપ્પાના પપ્પા કોણ હતા, એમ કરતા કરતા છેલ્લે લાઈન ક્યાં જાય? છેલ્લે પિતામાં બ્રહ્માજી સુધી જાય. અને બ્રહ્માજી કોનામાંથી પ્રગટ થયા? વિષ્ણુજીમાંથી. વિષ્ણુજી શું છે? મહાવિષ્ણુનું એક્સપાન્શન છે, રાઈટ? આપણે જોઈશું ગોલોક ચાર્ટમાં. તો અલ્ટિમેટલી કૃષ્ણજીમાંથી બધું જ ઉત્પન્ન થયું છે. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો અયમ ના ભી જાનાતી લોકો મામ અજમવ્યયમ. ભગવાન કહે છે કેવા લોકોને હું દેખાતો નથી, અથવા તો કેવા લોકો મારામાં વિશ્વાસ ના કરી શકે. બહુ જ ક્લિયરલી કહી દીધું. કેવા લોકો? નાહમ પ્રકાશ સર્વસ્ય, હું બધાને નથી પ્રગટ થતો. મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા, મૂઢો અયમ ના ભી જાનાતી, એ લોકોને હું દેખાતો નથી કે એમને મારા ઉપર વિશ્વાસ થતો નથી. અને તેઓ જાણતા નથી કે મામ અજમ અવ્યયમ, હું કેવો છું? અજ એટલે અજન્મા છું, અને અવ્યયમ એટલે અવિનાશી છું. ભગવાનનું શરીર, મન અને આત્મા બધું એક જ છે. આપણને 3 ખોળિયા આપ્યા. આપણો આત્મા, એની ઉપર સૂક્ષ્મ શરીર અને એની ઉપર સ્થૂળ શરીર, બધું અલગ અલગ, રાઈટ? સ્થૂળ શરીર નાશ પામી જાય, પછી આત્મા સૂક્ષ્મ શરીરને લઈને બીજા શરીરમાં પ્રવેશે. પણ ભગવાન કહે છે મારું, ભગવાનનું નામ, ભગવાનનું ગુણ, ભગવાનની લીલા બધું જ એક જ છે. એટલે તમે એમનું નામ શું કામ લો છો? નામ એટલે ભગવાન પોતે છે, બરાબર? નામ નામકારી બહુધા નિજ સર્વ શક્તિ સત્તાર પિતા નિયમિત સ્મરણેન કાલ એતાદૃશી તવ કૃપા ભગવાન મમાપી દુર્દૈવમ ઈદૃશમ ઇહા જનિનાનુરાક. ભગવાન તમે પોતે તમારા નામમાં આવી ગયા છો. તમારી બધી શક્તિ નામમાં આપી છે તમે, અને છતાંય મને એમાં એનું નામ લેવાનું રસ થતું નથી. ચૈતન્ય મહાપ્રભુના શિક્ષાષ્ટકમમાં આવે છે. એટલે આપણે ના જાણી શકીએ જો આપણે મૂઢ હોઈએ તો. વેદા અહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી છે ભૂતાની મામ તુ વેદન કશ્ચન. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું કે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે થવાનું છે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પણ મને કોઈ જાણતું નથી. કેવું કહે છે ભગવાન? વેદા અહમ સમતીતાની, ભૂત ભવિષ્ય વર્તમાન બધું હું જાણું છું. તો આ રીતે જે છે આ અધ્યાય પૂર્ણ થાય છે. પહેલા 3 શ્લોકોમાં જ્ઞાનની ભવ્યતા કીધી કૃષ્ણજીએ પોતાના, પછી 12મા શ્લોક સુધીમાં શક્તિઓનું જ્ઞાન કીધું, શરણાગતિ સ્વીકારવાનું કીધું 13મા થી 19મા શ્લોકમાં, 20 થી 25મા શ્લોકમાં દેવતાઓની પૂજા અને ઇમ્પર્સનાલિસ્ટને ભગવાને જેને કહેવાય રાઉન્ડમાં લીધા, અને પછી બ્રહ્મણાથી ભક્તિ સુધી જવાનું કીધું. ઈચ્છા દેશ સ્વમુક્તેના. સો ધીસ ઇઝ હાઉ આ ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. સો what time is it? 10:03. 10:03 થઈ ગઈ છે. તો આપણે ભજન નહીં લઈએ આજે. એ બહુ પાછું મોટું છે ને એટલા માટે. યસ. Okay. Maybe a couple of questions if we can take, that is fine. Yes. નહીં તો we can hold it. Yes. આદિત્ય શાહ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ આદિત્ય પ્રભુ. તમે કયા પ્રભુ, સ્ટાન્ડર્ડમાં છો? પ્રભુ હું 10th માં છું. 10th માં છો. બહુ જ જાણીને આનંદ થાય છે. તમે આટલી યંગ એજ ઉપર ગીતા સાંભળો છો, એ ખરેખર પૂર્વજન્મની સુકૃતિ છે. બોલો, તમારો પ્રશ્ન શું છે? પ્રભુ, મારો સવાલ છે કે મારે પૂછવું છે કે શું આપણે પરમાત્માના અંશ છે? અને જો આપણે પરમાત્માના અંશ છે તો આપણા કહી શકીએ કે આપણે એ કેમ જાણી નહીં શકતા હજી સુધી કે આપણે પરમાત્માના અંશ છે? દૈવી એસા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતા તરંતી તે. એટલે માયામાં છીએ એટલે નથી સાંભળી શકતા, આપણે સમજી નથી શકતા. અને આગળના અધ્યાયમાં આવ્યું કે બ્રહ્મેથી પરમાત્મેથી ભગવાનેથી, એટલે ભગવાન જે છે એનું સત્ય 3 સ્ટેજમાં સમજાય. પરમાત્મા તરીકે આપણા હૃદયમાં એ બેઠેલા છે. એટલે 2 પેરોટ હોય, 2 પોપટ બેઠા હોય, તો એક પોપટ ફળ ખાતું હોય અને બીજું પોપટ એ જોવે ખાલી કે એ ફળ ખાય છે. એટલે આપણે જે છીએ ફળ ખાવા વાળા છીએ, અને ભગવાન આપણા શરીરમાં પરમાત્મા તરીકે હૃદયમાં વિરાજેલા છે. પણ જ્યાં સુધી આપણે માયામાં હોઈએ ત્યાં સુધી એ અનુભવી ન શકીએ. એટલે એને અનુભવવાની પ્રોસેસ છે. જે પ્રોસેસ આચાર્ય આવે, આચાર્ય નોઝ ધ પ્રોસેસ એન્ડ શોઝ ધ પ્રોસેસ. એટલે એ જાણે છે કે આ પ્રોસેસ કેવી રીતે જાણવા ભગવાનને, ને આપણને રસ્તો બતાવે છે. શ્રીલા પ્રભુપાદ ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય છે, એ આપણા માટે જ આ ધરાતલ પર આવ્યા અને આપણને રસ્તો બતાવી ગયા. એટલા માટે જ હરે કૃષ્ણના જપની આપણે વાત કરી છે. સ્લોલી જેમ જેમ આપણું શુદ્ધિકરણ થતું જાય,
આપણે ભગવાનને સમજી શકીએ, એમની ઉપસ્થિતિ અનુભવી શકીએ, આપણને લાગે કે ના ભગવાન છે, સમ હાઉ હી ઇઝ ઇન્વોલ્વ ઇન માય લાઈફ, એ આપણને લાગે. એટલે જપ કરવાનું ચાલુ કરો. તમે કરો છો માળા આદિત્ય પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આદિત્ય પ્રભુ, મેં તમને ફરી અનમ્યુટ કર્યા. તમે જી પ્રભુ, હું માળા કરું છું પ્રભુ. યસ, ગુડ, થેન્ક યુ વેરી મચ. અને પ્રભુ, મારે એક વસ્તુ કહેવી છે કે જ્યારે તમારો અવાજ સાંભળું છું ને તો ઘણી પોઝિટિવિટી આવે છે, સાંભળીને સારું લાગે છે. હરી બોલ. ઓલ ગ્લોરીઝ ટુ શીલા પ્રભુપાદ. બહુ સારું. તમે જરૂર જોઈન થાઓ અને શ્રદ્ધાવાનનું ફોર્મ આવશે એ પણ ભરો અને આગળ પણ લેવલ 2માં પણ આવો. બહુ બધા યંગ જેને કહેવાય કે આગલા જીવનની સુકૃતિ લઈને આવેલા જે છે એ એવા ભક્તો અને પ્રભુપાદ ખેંચે છે, તો તમે એમાંના એક લાગો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીજા કોઈને કોઈ સવાલ હોય તો તેઓ હેન્ડ્સ રેઝ કરી શકે છે. કેયુર પ્રભુ, તમને અનમ્યુટ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આજે આપણે વાત કરી પ્રભુજી કે 4 ટાઈપ્સ ઓફ પીપલ હોય છે જે ભગવાન પાસે જાય છે, જેમાં એક અર્થ, જ્ઞાની, જિજ્ઞાસુ અને અર્થાર્થી એટલે ધન પ્રાપ્ત કરવા વાળા. તો એમાંથી આપણે થવું કયું સારું, કે પછી કયું આમાંથી કયું ખરાબ? ઓકે, ગુડ ક્વેશ્ચન. થેન્ક યુ ફોર આસ્કિંગ. ઇમ્પોર્ટન્ટ એ છે કે ભગવાનની પાસે જવું સૌથી પહેલા. ફર્સ્ટ લેવલ એ છે કે તમે બીજા કોઈ દેવી દેવતા કે ઘણા લોકો તો ભૂત ને ભુવા પાસે પણ જાય છે કે કંઈક આપણું કામ થઈ જાય, રાઈટ? તો એ ના જઈએ અને આપણને જે પણ જરૂર હોય એના માટે ભગવાન પાસે જઈએ. દેટ ઇઝ ફર્સ્ટ. તો આર્થ એટલે દુઃખી માણસ જાય, અર્થાર્થી પૈસા માટે જાય, જ્ઞાની એટલે એને જાણવું હોય કે સત્ય શું છે, પણ જિજ્ઞાસુ જે છે કે જેને ખરેખર એવી ઈચ્છા છે કે હવે મારે મારીને ભગવાન વચ્ચેનો સંબંધ સમજવો જોઈએ, એ જિજ્ઞાસુ જે છે સૌથી ઉપર આવે છે. બરાબર? સો દેટ ઇઝ ધ બેસ્ટ. અને પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, આપણે સીધું લેવલ ક્રોસ કરીને ત્યાં પહોંચી જઈએ એ બહુ જ જેને કહેવાય કોઈ ભક્તની કૃપા હોય તો એ શક્ય બને. એટલે આપણે સૌથી પહેલું એ યાદ રાખવાનું કે મારે ભગવાન સાથે કનેક્ટ થવું છે. સો વન્સ યુ કનેક્ટ, દેન સ્લોલી જેવી રીતે ધ્રુવ મહારાજને સામ્રાજ્ય લેવા ગયા અને પછી ભગવાન પ્રગટ થયા તો કે મારે નથી જોઈતું, પછી ભગવાને બનાવ્યું ધ્રુવ લોક, એ અલગ વાત છે. પણ દેટ ઇઝ હાઉ આપણી ઈચ્છાઓનું શુદ્ધિકરણ થઈ જાય ઓટોમેટિકલી. બરાબર? એટલે મિથ્યાચારી નહીં બનવાનું. મિથ્યાચારી દંભી હોય એવું કે મારે કશું જોઈતું નથી ને પછી પેલા સાધુનો ફોટો જોયો તો કે સિગરેટો પીતો હોય, તો એવો વ્યક્તિ નહીં બનવાનું. આપણે કંઈક જોઈતું હોય એમ લાગે કે આપણને જોઈએ છે ને ખરેખર મારો એમાં મોહ છે તો પણ ભગવાન પાસે જ જવાનું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ. બીજા કોઈને કોઈ સવાલ? ચેટમાં ભી એક, આપને આપના બચાવ માટે ખોટું બોલીએ છીએ તો સાચું શું કરવું જોઈએ? બહુ જેનરિક ક્વેશ્ચન. રચના માતાજીનો ક્વેશ્ચન છે. હા, પણ એમાં કઈ મને ખબર નથી પડતી કે હવે ખોટું ક્યારે બોલીએ છીએ અને શું કરવું જોઈએ, કઈ આઈડિયા નથી આવતો. એટલે કંઈક ઉદાહરણ હોય તો ખબર પડે, અથવા તો રચના માતાજી, તમે હેન્ડ રેઝ કરો તો હું તમને અનમ્યુટ કરી શકું છું. અને મીનવાઇલ હું કેયુર પ્રભુજીને અનમ્યુટ કરું છું. યસ. હરે કૃષ્ણ. કેયુર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. Am I audible? વેરી ક્લિયર. હા પ્રભુજી, આઈ એમ સો સોરી. એકચ્યુઅલી કનેક્શનમાં ગડબડ હોવાને કારણે કદાચ તમને મારો આન્સર સંભળાયો નહીં હોય. તમે જે ધ્રુવ મહારાજનો અને સુગ્રીવનો જે પ્રશ્ન તમે પૂછ્યો તો, ધ્રુવ મહારાજ અર્થાર્થી, મારા હિસાબે બે અર્થાર્થીની કેટેગરીમાં આવે. બરાબર છે, તમે કીધું હતું અને મને લાગ્યું પણ ખરા કે તમે અર્થાર્થી જ બોલ્યા છો, એટલે મેં જલ્પા માતાજીને કીધું કદાચ એ અર્થાર્થી જ બોલ્યા. સો ઇટ વોઝ કરેક્ટ આન્સર. યસ. આઈ એમ સોરી, બટ અહીંયા કનેક્શનમાં કઈ ગડબડ હતી એના માટે મારો અવાજ તમને કદાચ સંભળાયો નહીં હોય. આઈ એમ સોરી ફોર ધેટ. Perfect. Thank you. I thought that you will give right answer only. Hare Krishna. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. Yes. હરે કૃષ્ણ. સીમા માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો. ઓકે. પ્રભુજી, મારો ક્વેશ્ચન એ હતો કે
અમારા ઘરમાં બધી પરંપરાઓ ચાલે છે. આપણે હવે આ શ્રાવણ માસ આવ્યો ને તો શીતળા માતાની પૂજા કરવાની ને અમુક બધું જે હોય ને બોળ ચોથ કરવાની ને નાગ પાંચમ કરવાની, એટલે આટલા વર્ષોથી પરંપરાઓ ચાલતી આવી છે. હા તો હવે આ બધું છોડી દઈએ અચાનક, આપણે જે કૃષ્ણ ભગવાનની શરણાગતિ સ્વીકારી હોય ને આ બધું છોડી દઈએ તો ઇટ્સ ઓકે, ચાલી કે કરવું જ જોઈએ? થેન્ક યુ ફોર આસ્કિંગ ધ ક્વેશ્ચન. કારણ કે ઘણા બધાના મનમાં પ્રશ્ન હોય, કોઈ પૂછી ના શકતું હોય અથવા તો કોઈને યાદ ના આવે. પણ આપણે પહેલા બી મેં કીધું કે આપણે શરૂઆતના સ્ટેજમાં છીએ. ઓકે, સો ઇટ્સ એ ઇનિશિયલ સ્ટેજ. સો તોડના નહીં એ જોડના હે. એટલે જે અત્યારે તમે ચાલુ છે ઓટોમેટિક તમને અંતસ્ફૂર્ણા થશે કે ક્યારે મારે શું છોડવું જોઈએ અને કેવી રીતે કયા સિક્વન્સમાં છોડવું જોઈએ. એટલે અત્યારે પહેલા તમે જે જપ કરો છો એ જપ જેને કહેવાય કે વધારે સંખ્યામાં કરી શકો એવા પ્રયત્ન કરો. જે ચાલે છે અત્યારે ચાલવા દો. ટાઈમ વિલ કમ વેન ઓટોમેટિકલી તમને ગુરુ અથવા તમારા અંતર પ્રેરણાથી ભગવાન ખુદ તમારા હૃદયમાંથી તમને પ્રેરણા આપશે કે નાઉ યુ કેન સ્ટોપ ધીસ. ઓકે, અને દરેકના જીવનમાં ઘણા બધા ભક્તોના જીવનમાં મેં આ સાંભળેલું છે. કારણ કે જે પણ શરૂઆત કરે ને એને આ પ્રશ્ન આવે છે. એટલે ઇટ્સ અ નોર્મલ પ્રોસેસ. તો ચોક્કસ તમે પોતાની રીતે અથવા ગુરુના દ્વારા ચોક્કસ આ જાણી શકશો. પણ એડ કરી દો, એડ મોર એન્ડ મોર. એટલું વધારે બને એટલું એને હરિનામને તમે એડ કરો. હરે કૃષ્ણ. કે આજના અધ્યાયમાં એવું એટલે ભગવાન કહે છે કે ભાઈ હું જ સર્વસ્વ છું, હું જ એટલે દેવોના થ્રુ જ હું જ બધું આપું છું. એટલે હવે આ કરવું જોઈએ. એટલે આ બધું સંશયો બહુ થાય કે શું કરવું જોઈએ. આટલા વર્ષોથી પરંપરાઓ ચાલતી હોય બધી. ના, તમને એવું થાય છે ધેટ મીન્સ કે ચર્નિંગ ચાલુ થઈ ગયું મનની અંદર, હૃદયની અંદર. એ ચર્નિંગ જે બટર બહાર નીકળે ને એના માટે વલોવવું, એટલે વલોવવાનું ચાલુ થઈ ગયું છે કે હવે મેં ગીતા સમજી છે, હવે મને ખબર પડી છે કે સાચો માર્ગ શું છે. તો એટલે એ પહેલું પગથિયું છે. હવે ધીમે ધીમે એ છાસમાંથી માખણ બહાર આવશે. એટલે ઇન અ શોર્ટ ટાઈમ યુ વિલ રિયલાઇઝ કે વોટ યુ કેન લીવ ઇન અ વેરી મેથોડિકલ વે, જેથી તમને દુઃખ પણ ના થાય, શંકા પણ ના થાય કે હું આ છોડી દઈશ તો શું થશે, પેલું છોડી દઈશ તો શું થશે. કારણ કે અલ્ટિમેટ ઓથોરિટીના પાસે જાઓ છો તમે, મેઇન બોસ પાસે જાઓ છો. એક ઘટના આપણે લાસ્ટ ક્લાસમાં ડિસ્કસ થઈ હતી, આઈ ડોન્ટ નો તમે હતા કે નહીં લાસ્ટ બેચમાં. એક મલ્ટીનેશનલ કંપનીના જે સીઈઓ હોય છે એ મીટિંગ મુંબઈના દરિયાના કિનારે બીચ ઉપર રાખે છે અને એનો આખો સ્ટાફ હોય છે 7-8 જણાનો. અને એની સાથે એ લોકો મીટિંગ કરતા હોય છે. અને સેલ્સ અને માર્કેટિંગની મીટિંગ એટલે કે ખુલ્લા વાતાવરણમાં થાય તો કંઈક નવા આઈડિયાઝ આવે. એટલે ત્યાં એ લોકો મીટિંગ કરતા હોય છે અને એક ભિખારીનો છોકરો દૂરથી જોઈ જાય છે કે આ બધું ડિસ્કશન ચાલે છે અને મારે પૈસા કઢાવવા છે. એટલે પછી એ જોવે છે ધ્યાનથી ને પછી એ સીધો જે મેઇન સીઈઓ હોય છે એની પાસે જ જાય છે અને એને કહે છે પૈસા આપો. સીઈઓને ખબર પડી કે અહીંયા આગળ અમે અડધો કલાક માટે ડિસ્કસ કરવા આવ્યા છીએ, આ છોકરો ટાઈમ બગાડશે. એટલે એના નીચેના માણસને કહી દે છે કે ભાઈ આને કંઈક આપને, અને પેલો ખિસ્સામાંથી 100ની નોટ કાઢીને એને આપી દે છે અને પેલા જુદા જતા રહે છે. એટલે મેઇન ભગવાનને પકડો તમે તો તમારું બીજું બધું કામ તો આરામથી જેને કહેવાય ને કે આમ ચપટીમાં થઈ જવાનું છે. કંઈ ડરવાની જરૂર નથી. હું તમને ચોક્કસ કહી શકું કે કોઈ જ વાતથી તમને બિયાવાની કે ડરવાની જરૂર નથી કે આ નહીં કરું, પેલું નહીં કરું તો શું થશે. ઇટ ઇઝ તમે જે મેઇન વસ્તુ કરો છો, મૂળમાં પાણી પીવડાવો છો, બાકી બધે પહોંચી જ જવાનું છે. સો ઇટ ઇઝ વેરી ક્લિયર. કેમ કે ક્યારેક ઘણીવાર એવું બી બનતું હોય કે શરૂઆત આપણે કરી નાખી પણ ત્યારે જ એવો કોઈ ઇન્સિડન્સ બની જાય કે એટલે એવું થઈ જાય માઇન્ડમાં કે ના હવે આ કર્યું ને એટલે જ આવું થયું. હા, એટલે ત્યાં સુધી એવો શંકા થોડીક રહેતી હોય ત્યાં સુધી તમે ચાલુ રાખી શકો છો. પછી જેવા તમે ધીમે ધીમે માળા વધારતા જશો એમ તમને એ શંકા આવવાની જેને કહેવાય ને નિર્મૂલ થઈ જાય. લેટ્સ સે 16 રાઉન્ડ મિનિમમ, દેન એ તો ચમત્કાર જ છે. તમને પોતાને કોન્ફિડન્સ આવી જાય કે નથિંગ એલ્સ ઇઝ ગોઈંગ ટુ હેમ્પર મી. મને બીજા કશાથી નુકસાન નથી થવાનું. કારણ કે જીવનમાં સમય ઓછો છે. તો મેઇન કામ માટે આપણે પ્રાયોરિટાઇઝેશન છે ને, ફર્સ્ટ થિંગ ફર્સ્ટ. તો એમાં વધારે એફર્ટ ને ટાઈમ ઇન્વેસ્ટ કરવા જોઈએ. સો યુ શુડ ડુ લાઈક ધેટ. બટ ઇટ્સ અ સ્ટાર્ટ. સો આપણે બીજું કંઈ છોડ્યા કરતા પહેલા જોડવાનું ચાલુ કરીએ, ઓટોમેટિકલી ઇટ વિલ હેપન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારી આજ્ઞાથી એક આમ મારા મનમાં એક એનાલોજી જેવું આવ્યું આ પ્રશ્નથી, તો હું શેર કરવા માંગુ છું કે એક રોડ બનતો હોય ને તો નાના મોટા ડાયવર્ઝન્સ આવતા રહે તો આપણે ત્યારે ડાયવર્ઝન્સ ક્રોસ કરતા રહીએ. પછી એ જ રોડ પરથી આપણે નીકળ્યા કરીએ પણ ક્યારે 6 લેન હાઈવે બની જાય ત્યારે પછી આપણે ડાયવર્ઝન્સ બી ભૂલી જઈએ અને પછી એ 6 લેન હાઈવે માં એકદમ
પ્રસન્નતાથી ડ્રાઈવ કરી શકતા હોય અને જલ્દી પહોંચી જઈએ અને વિધાઉટ એની પ્રોબ્લેમ્સ અને ઉબડ ખાબડ રસ્તા અને બધું ક્લિયર થઈ જાય. ત્યારે આપણને એમ લાગે કે આટલા બધા ડાયવર્ઝન્સ, પણ પછી એમ થાય કે હવે આપણે ભૂલી બી જઈએ બધું. એટલે આ બધું એવું છે એમ યસ દેવી Yes, ખૂબ સરસ. દેવતાઓ અને એવું બધું આપણે કરતા હોઈએ, પણ ત્યારે આપણને આ હરે કૃષ્ણ મંત્ર મારી પોતાની ફિલિંગ છે એમાં કે હું કરવાનું શરૂ કર્યું ત્યારે જેમ જિગ્નેશ પ્રભુએ આજે સાંજે કહેલું એમ કે શરૂઆતમાં મારું મન બહુ જ ભટક્યું. આમ આપણને એમ થાય કે આપણા વસ્તુની વાત નથી, આ નહીં થાય આપણાથી એમ. પછી ધીમે ધીમે 1 થયું, પછી 2 થયું, એમ ધીમે ધીમે પ્રેરણા થતા અત્યારે હું 4 થી 5 માળા જ હજુ કરું છું. પણ હા, હવે એમ થાય છે કે ધીસ ઇઝ સો ઈઝી અને ધીસ ઇઝ સો ગુડ અને ફીલ સો ગુડ. અને એમ જ્યારે એવા બધા વિચારો આવતા હતા કે નહીં થાય ને નહીં મેળ પડે આપણે, એ બધું હવે યાદ બી નથી આવતું ને. ઇનફેક્ટ આપણું મન એમાં જ પરોવાયેલું રહે છે અને બધું જ વસ્તુ સારી લાગે છે અને બધી જ વસ્તુમાં પોઝિટિવિટી દેખાય છે. એન્ડ ઇટ ફીલ્સ કે કૃષ્ણ આપણી સાથે જ છે એમ, કોઈ બી વસ્તુ કામ કરતા હોઈએ તો. અને જસ્ટ વોન્ટેડ ટુ શેર એમ. થેન્ક યુ. સુંદર, ખૂબ સુંદર. બહુ સરસ. થેન્ક યુ પ્રભુજી, તમે બહુ સરસ રીતે સમજાવ્યું. થેન્ક યુ જલ્પા માતાજી ફોર એડિંગ યોર ઓન. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. નીતિ મહેતા માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો. Hare Krishna Prabhuji, I may be asking silly question, but Dhruv Maharaj નું જે સ્ટોરી હતી એમાં is it anywhere connected આ ધ્રુવ નો તારો જે છે, just as a curiosity? Oh, great. Thank you for asking. And no question is silly question because we are on the path of spiritual realization. આધ્યાત્મિક જગતમાં આપણે પગલું મૂકી રહ્યા છીએ, એટલે all questions are welcome. અને થેન્ક યુ ફોર આસ્કિંગ ધીસ ક્વેશ્ચન. ધ્રુવ જે છે એને પોલ સ્ટાર પણ કહેવામાં આવે છે. અને દરિયામાં જ્યારે પેલા સ્ટીમરોને બધા જાય ને તો એ પોતાની ડાયરેક્શન પોલ સ્ટારના કારણે તય કરતા હોય કે નોર્થ ક્યાં છે, તો એ પોલ સ્ટાર દેખાય ને એના ઉપરથી ખબર પડે કે ધીસ ઇઝ નોર્થ, રાઈટ. તો ઇટ ઇઝ ઓલ્સો ધ્રુવ લોક, બરાબર. આપણે ત્યાં આગળ પહોંચી શકીએ એટલી સ્પીડ આપણે હજી ડેવલપ નથી કરી. એટ ધ સ્પીડ ઓફ લાઇટના એનાથી જઈએ ને તો પણ આપણે ત્યાં અનેક સેંકડો મિલિયન યર્સ સુધી ના પહોંચી શકીએ, એટલું બધું એ ડિસ્ટન્સ હોય છે. અને આ બધા લોકમાં પ્રભુપાદ કહે છે એમ ભૌતિક શરીરથી ના જવાય. આપણું જે શરીર છે પંચમહાભૂતનું બનેલું છે. સૂર્યલોકમાં પણ જઈ શકાય, પ્રભુપાદે એવું કીધું છે કે જો આપણું અગ્નિનું શરીર હોય તો. એવી રીતે ધ્રુવલોક પણ છે. અને જે પોલ સ્ટાર છે ઇટ ઇઝ ઓલ્સો સેમ. પ્રભુપાદ લખે છે એમાં કે ઇફ અ મેન સમટાઈમ્સ ઇઝ એબલ ટુ વિઝિટ, એટલે માણસ ક્યારેક જો જઈ શકે તો હી કેન રિયલાઇઝ કે જે શાસ્ત્રોમાં લખ્યું છે એ સાચું જ છે. હરે કૃષ્ણ. Thank you Prabhuji. હરે કૃષ્ણ. અને પ્રભુજી તમારા માટે એક મેસેજ આવ્યો છે વિન્ડોઝ માંથી. વિન્ડોઝ માતાજી છે, મને ખ્યાલ નથી. હરે કૃષ્ણ, યોર સાઉન્ડ ઇઝ મેચિંગ વિથ વન ઓફ ધી ગુજરાતી મોટિવેશનલ સ્પીકર્સ, સંજય રાવલ. 95% voice is same and also the depth of your voice is same as Sanjay Raval. So just message પહોંચાડવા માટે. I do not know him. Thank you very much. Okay. બીજા કોઈ પ્રશ્નો તો પ્રભુજી અત્યારે છે આપણે એન્ડ કરીએ. હા. યસ, થેન્ક યુ વેરી મચ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवत गीता की जय. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. श्रीला प्रभुपाद की जय. બધાને વિનંતી કે જરૂર માળા કરજો અને કાલે માળાના ટાઈમે તમે હાજર કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી. થેન્ક યુ. અને મહેક માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ મહેક માતાજી અને માહી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ આરતી માતાજી.